તો શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ ઇસ્કોન મેંગલુરુ તરફથી તમારું બધાનું હાર્દિક સ્વાગત છે અને મને ખૂબ આનંદ થાય છે તમારું બધાનું વેલકમ કરતા. હરે કૃષ્ણ. વેલકમ માતાજી. ખૂબ આનંદ થાય છે કે તમે બધા આજે 16મા દિવસે, આમ તો 17મા દિવસે તમે બધા તમારો ઉત્સાહ, ધૈર્ય અને નિશ્ચય સાથે તમે બધા જોઈન થાવ છો. જે દૈવી ગુણો છે, જે આજના ચેપ્ટરમાં જ આપણે જોઈશું. ઉત્સાહ હો, ધૈર્ય હો, એ દૈવી ગુણો છે. નિશ્ચય હો, બરાબર, એ બધા સાથે તમે જોઈન થાવ છો. મને ખૂબ ખૂબ આનંદ થાય છે. થેન્ક યુ સો મચ. આ જ રીતના આગળ તમે બધા લેવલ 2માં પણ જોઈન થાવ. લેવલ 2ની લિંક મેં અત્યારે શેર કરી દીધી છે. જ્યાં તમને જ્યાં પણ કઈ પ્રોબ્લેમ થાય તો તમે ચેટ બોક્સમાં ટાઈપ કરો. આપણી સાથે અમરીશ પટેલ પ્રભુ છે, એ તમને ગાઈડ કરશે આગળ. શરૂઆત કરીએ. ચરણોમાં વંદન કરીએ, કૃપાની યાચના કરીએ. ભગવાનના શાશ્વત ભક્ત અર્જુનજી મહારાજ પાસે આપણે કૃપાની યાચના કરીએ. એવા જ ભગવાનના શાશ્વત ભક્ત શિલા પ્રભુપાદજી, મને જય પતાકા સ્વામીજી મહારાજ, મહેશ સદાસ પ્રભુ, ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુ, કેતન પારેખજી, સીમા માતાજી, ઘણા બધા ટીચર્સ, અસંખ્ય ડિવોટીઝ આખા ઓલ ઓવર વર્લ્ડની અંદર ભગવાનના જ્ઞાનનું સંકીર્તન યજ્ઞમાં જે જોડાયેલા છે અને એમને જેવી ભક્તિ પ્રાપ્ત થઈ છે, એવી ભક્તિ અને એવી જ રીતના મન આપણું કૃષ્ણમાં લાગે એવી આપણે એમની બધા પાસે યાચના કરીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ તદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ વંદેહં શ્રી ગુરું શ્રીયુતાપદકમલમ શ્રી ગુરું વૈષ્ણવાંશ શ્રી રૂપમ સાગરજાતમ સગણ રઘુનાથાન્વિતમ પંચદૂરમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન શ્રી વિશાખાન્વિતંશ્ચ હે કૃષ્ણા કરુણા સિંધુ दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी कृष्ण प्रणमामि वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्य एव च प्रतिदानं वैष्णवेभ्यो अनंत कोटि वैष्णव वृंद की जय। शिला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भगवत गीता श्रीमद् भागवत सद्गुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले समते भक्ति वेदांत स्वामी नामिने नमस्ते सारस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशकारिणे हरे कृष्णा राम हरे राम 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 हरे हरे। हरे कृष्णा एवरीवन। हरे कृष्ण प्रभुजी। कृष्ण प्रभु। हरे कृष्ण। हरे कृष्णा। थैंक यू सो मच फॉर joining. तो લેવલ 2 તમારા બધા માટે રેડી છે. તમે ચેટ બોક્સમાં જાઓ, ક્લિક કરો અને ગ્રુપમાં જોઈન થઈ જાઓ. છેલ્લે હું પૂછું છું કેટલાએ જોઈન કર્યું છે અને કોને કોને તકલીફ પડે છે. આપણે ચેપ્ટરની શરૂઆત કરી દઈએ. ઓકે, હરે કૃષ્ણ. બધું બરાબર ચાલે છે ને? हरे कृष्ण। हरे कृष्ण। આવી પ્રભુપાદની આપણા ઉપર કૃપા બની રહે. એકચ્યુઅલી અમારે છે ને અહીંયા રોડનું કામકાજ ચાલુ છે ને, પેલા ફાઈબરમાં બહુ બધા પ્રોબ્લેમ ચાલી રહ્યા છે. મેં કાલે પછી જોયું, બરાબર, કાલે કમ્પ્લેન મેં લખાવી દીધી. તો અહીંયા વારંવાર બધા બ્રિજ ને બધું બને તો ત્યાંથી ફાઈબર આવે છે આપણું નેટનું, તો વારંવાર કંઈક ને કંઈક બ્રેક થઈ જાય એમને બહુ ઇસ્યુ રહે છે. તો આજે આપણા ઉપર પ્રભુપાદની કૃપા બની રહે ને આપણે ખૂબ શાંતિથી ક્લાસ લઈ શકીએ એ આપણે એમને પ્રાર્થના કરીએ. તો સુંદર મજાનું ચેપ્ટર આપણે કાલે આની પૂર્વ બંધારણ આપણે લઈ લીધું કે આપણે 14મો અધ્યાય છે એ સત્વરજ તમો ગુણ વાળું જે ચેપ્ટર છે એમાં આપણે કયા લેવલ ઉપર છે એ જાણીએ, બરાબર. આત્મનિરીક્ષણના ચેપ્ટર. તો સેમ આવું બીજું ચેપ્ટર ભગવાન આપણને આપે છે કે આપણે દેવી ગુણમાં છીએ કે આસુરી ગુણમાં છીએ, બરાબર ને. તો ભાવાર્થ બહુ ધ્યાનપૂર્વક આ ચેપ્ટરમાં જરૂર વાંચજો તમે, બરાબર. ભગવાન આપણને કહે છે શરૂઆતમાં જે દેવી ગુણો જે છે ને એમની વાત કરી રહ્યા છે. તો પહેલો ગુણ છે અભયમ, નિર્ભયતા. આપણે કાલે ચર્ચા કરતા હતા કે જયારે ભગવાન ઉપર આપણને સંપૂર્ણ વિશ્વાસ હોય તો આપણને નિર્ભયતા આવે.
પ્રભુપાદ બહુ ક્લિયરલી કહે કે ભાઈ સંન્યાસ છે ત્યારે જ લેવો જ્યારે તમને 100% કૃષ્ણ ઉપર શ્રદ્ધા હોય. બાકી સંન્યાસ લીધા પછી એવું થાય કે મારું કોણ, મારા પરિવારનું કોણ, મારા બાળકોનું કોણ હું જોતો રહું છું. તો એનો મતલબ એવો કે તમને કૃષ્ણ ઉપર હજી વિશ્વાસ નથી. બરાબર, એટલો વિશ્વાસ હોવો જોઈએ. કદાચ તમે જંગલમાં એકલા હોય ને તો તમને એવું થવું જોઈએ કે નહીં, હું એકલો નથી, મારી સાથે કૃષ્ણ છે. બરાબર, ભક્તિ વિનોદ ઠાકુર જે છે, તમે ઓલી સિરિયલ અભયચરણ જોયું હોય તો તમને ખ્યાલ આવશે કે મારા ફલ્ગુ બાબા, એક કહેવાય ને કે ઢોંગી બાબા, આમ કહેવાય સિદ્ધિ હોય છે, કહેવાય સિદ્ધ હોય છે, પણ પોતે ભગવાન હોવાનો દાવો કરે. એને જયારે મળવા જાય છે, એવા તપસ્વીઓને મળવું એટલે બહુ અઘરું છે. એકલા જાય છે, એમને પત્ની પૂછે છે તમે એકલા જાવ છો? તો કે નહીં, હું એકલો નથી, મારી સાથે મારા કૃષ્ણ છે. તો આટલો વિશ્વાસ હોવો જોઈએ ભગવાન પર, ત્યારે આપણામાં અભયમ આવે. બરાબર, જે ભગવાનને ખૂબ પ્રિય છે, નિર્ભય ગુણ. તો આ એક એક ગુણની આપણે પ્રેક્ટિસ કરવાની. ભગવાન તો અહીંયા લગભગ 36 ગુણો આપણને કહે છે ઓલમોસ્ટ. તો એક એક ગુણોની આપણે પ્રેક્ટિસ કરવાની કે આજે અભયમની પ્રેક્ટિસ કરીશ, આવતીકાલે આત્મશુદ્ધિની પ્રેક્ટિસ કરીશ, અને એક ચિઠ્ઠી બનાવીને ખિસ્સામાં રાખવું એવું નહીં. એવું આપણે સાધના કરીએ, સેવા કરીએ, સત્સંગ કરીએ ને, તો આ બધા ગુણો છે એ ઓટોમેટિક આપણાની અંદર પ્રગટ થાય. બરાબર, અને આ બધા ગુણો છે ભગવાનને ખૂબ પ્રિય છે. એટલે જો ભગવાન કહેશે કે આવો ભક્તોને પ્રિય છે. બરાબર, તો બીજો ગુણ આવે છે આત્મશુદ્ધિ, સત્વ સંશુદ્ધિ, એટલે કે આત્મશુદ્ધિ. બરાબર, ચેતનાની શુદ્ધિ કઈ રીતના થાય? બરાબર, આપણે જપ કરીએ, ભગવાનને પ્રસાદ ધરાવીએ, માળા કરીએ, સવારમાં ઉઠી બ્રાહ્મણ મુહૂર્તમાં ઉઠી જાય, ઠાકોરજી માટે તૈયાર થાય, બધા કામમાં આપણે જોયું હતું ને, યદ કરવો હશે યજ્ઞાસી યજ્જો હશે. બરાબર, જે કઈ કરો છો, જે કઈ તપ કરો છો, એ કૃષ્ણ એમ કે છે મને અર્પણ કરો. તો આ રીતના ધીમે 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 આપણે કરીએ તો શું થાય? આત્મશુદ્ધિ થાય, આપણી ચેતનાની શુદ્ધિ થાય. અને જ્યારે શુદ્ધિ થાય ને, તો નામાની સદાસ પ્રભુ કે છે કે પ્યુરિટી ઇઝ ફોર્સ. પ્યુરિટી, તમારી અંદર જે શુદ્ધતા છે ને, એ તમારી તાકાત છે. બરાબર, શિલા પ્રભુપાદ છે, બરાબર, કઈ નહોતું એમની પાસે, અને અમેરિકા જાય છે, લગભગ માત્ર $8 જેવું એના ખાલી ખિસ્સામાં હતું. વિચાર કરો, કોઈ વિચારી પણ શકે? કાર્ગો શિપમાં જાય છે. બરાબર, શું કામ? પ્યુરિટી ફોર્સ, એ જ તાકાત છે એની. ને ત્યાં જઈને જો ડંકો વગાડી દે છે ને કૃષ્ણનો આખા વિશ્વમાં. ઘણા બીજા બધા સંતો મહંતો છે, ઘણા બધા પ્રયત્ન કરે છે, પણ શિલા પ્રભુપાદજીએ જે આખા વિશ્વમાં જે કામ કર્યું છે એવું કોઈ કરી શક્યું નથી. કારણ કે એમના ઉપર ભગવાનની વિશેષ કૃપા છે. બરાબર, આગળનો ગુણ છે આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન, જ્ઞાન યોગમાં આગળ વધવું. તો આપણે જોઈ લીધું આગળ, જ્ઞાન યોગમાં આગળ વધવું, વેદો વાંચવા, ભગવદ્ ગીતાનું પઠન કરવું, ક્લાસ જોઈન કરવા, જે તમે બધા ઓલરેડી કરી રહ્યા છો. બરાબર, દાન. હવે બધાને એક સરખું દાન ના હોય. બરાબર, પ્રભુપાદ બહુ ક્લિયરલી લખે, દાન છે એ બધાએ એક સરખું કરવાની જરૂર નથી. બરાબર, 4 પ્રકારના આપણા વર્ણાશ્રમ ધર્મ છે. બરાબર, બ્રહ્મચર્યાશ્રમ છે, ગૃહસ્થાશ્રમ છે, વાનપ્રસ્થ અને સંન્યાશ્રમ. તો દાન છે એ ગૃહસ્થાશ્રમ વાળાને લાગુ પડે. ગૃહસ્થ જે છે એ લોકો દાન કરી શકે, કારણ કે એને ઇન્કમ ચાલુ હોય. બરાબર, તો એ કરી શકે. અને બીજું કોને કરવું ને, એ પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. અને ત્રીજી વસ્તુ કેવી રીતના કરવું ને, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. આપણે આગળ જોઈશું. બરાબર, કે દાન કઈ રીતના કરવું ભગવાન આગળ કે છે. બરાબર, ત્યારે આપણે ડિટેલમાં ફરીથી દાન લઈ લઈશું. પછી આત્મસંયમ, એટલે કે દમશ્ચ દાનમ દમશ્ચ, આત્મસંયમ હોવો જોઈએ. આત્મસંયમ ખૂબ મહત્વની વસ્તુ છે. તો માણસે પોતાના જાતીય જીવનની અંદર, બરાબર, વૈવાહિક જીવનની અંદર સંયમ રાખવો જોઈએ. આપણે ઇન્દ્રિયોને સતત એમાં જ લગાડી રાખીશું તો આપણું મન સતત એમાં જ રહેશે. તો આપણો જે મનુષ્ય જીવનનો જે ઉચ્ચ ધ્યેય છે, જે ગોલ છે, પ્રાપ્ત જ નહીં થાય ને ક્યારેય. બરાબર, તો આધ્યાત્મિક જીવનમાં આગળ વધવા માટે આત્મસંયમ ખૂબ જરૂરી છે. યજ્ઞ, ભગવાન આગળ કે છે યજ્ઞ પરાયણતા. તો યજ્ઞ પરાયણતા ઓબ્વિયસલી ગૃહસ્થોને લાગુ પડે, કારણ કે બાકીના 3 આશ્રમમાં ધન નથી, પૈસા નથી. યજ્ઞ કરવામાં ખૂબ પૈસા જોઈએ, કારણ કે બાકી બધા ભિક્ષાવૃત્તિ ઉપર છે. બ્રહ્મચાર્ય આશ્રમમાં તો બાળક છે એના કહેવાય કે ગુરુ અને એમના માતા પિતા ઉપર ડિપેન્ડ થઈ જાય. વાનપ્રસ્થાશ્રમમાં ભિક્ષા ઉપર, સંન્યાસ આશ્રમમાં ભિક્ષા ઉપર ડિપેન્ડેડ હોય. બરાબર, તો એક જ આશ્રમ બધે ગૃહસ્થ આશ્રમ કે જે યજ્ઞ કરી શકે. તો ગૃહસ્થો છે આપણે યજ્ઞ કરવો જોઈએ. બરાબર, કયા પ્રકારના યજ્ઞ થાય? હવે કળિયુગની અંદર તો ગમે એટલા રૂપિયા વાળા હોય ને, તો પણ જે વેદોની અંદર જે વર્ણન છે ને, એવા યજ્ઞ કરવા પોસિબલ નથી. અને એનો ફળ પણ મળવું ખૂબ અઘરું છે. શું કામ? કે હરે કૃષ્ણ કોણ કહેશે મને કળિયુગની અંદર યજ્ઞનું ફળ મળવું ડિફિકલ્ટ છે? કોણ કહેશે મને? હરે કૃષ્ણ, હેન્ડ રેસ્ટ કરવો જોઈએ. અત્યારે આપણે કદાચ પુત્ર કામેષ્ટિ યજ્ઞ કરીએ, આમ તો જનરલી કહેવાય કે મનાય છે,
યસ મીનાબેન રાવલ, તમે બોલો જોઈએ. કળિયુગમાં યજ્ઞનું ફળ મળવું કેમ મુશ્કેલ છે ભાઈ? હરે કૃષ્ણ. મીનાબેન રાવલ, કળિયુગમાં શુદ્ધ બ્રાહ્મણ નથી, શુદ્ધ ઘી નથી, શુદ્ધ ઔષધિ નથી, એટલે યજ્ઞનું ફળ ન મળે. એક્ઝેક્ટલી, શુદ્ધ બ્રાહ્મણ નથી. જે ચરિત્રથી શુદ્ધ તો શુદ્ધ હોય અને જેની સાધના ખૂબ સ્ટ્રોંગ હોય. સવારે બ્રાહ્મ મુહૂર્તમાં 3 વાગે 3:30 વાગે ઉઠી અને ભગવાનના ધ્યાનમાં જપમાં બેસી જાય, ડાયરેક્ટ ભગવાન સાથે, દેવો સાથે એનું કનેક્શન હોય, એવા બ્રાહ્મણો કેટલા અત્યારે? બરાબર. પછી વેદોના મંત્રોનું શુદ્ધ ઉચ્ચારણ હોવું જોઈએ. શુદ્ધ, જરા કે ફેરફાર થાય તો ફળ બદલી જાય, કારણ કે આ વેદોના મંત્ર છે, એમાં ના ચાલે. બરાબર. એટલે આપણે હરે કૃષ્ણ મહામંત્ર આપે છે ચૈતન્ય મહાપ્રભુ. બરાબર. કે ગમે તે પ્રજાતિ હોય, ચાઇનીઝ હોય, અમેરિકન હોય, ઘણી વખત હરે કૃષ્ણ બોલતા ના આવડે, હરે કૃષ્ણ બોલતા હોય ને, આપણે સાંભળે ને યુટ્યુબમાં, ચાલે. કારણ કે હરે કૃષ્ણ મહામંત્રમાં એ નીતિ નિયમો લાગુ. બરાબર. તો અને બાકી જે હમી કહેવાય કે હવી, બરાબર, જે સમિધ છે, બરાબર, એ પણ શુદ્ધ નથી. શુદ્ધ દેશી ગાયનું શુદ્ધ ચોખ્ખું ઘી અત્યારે કહેવાય મળે નહીં. પવિત્ર જગ્યા આપણને, આપણા બધાના ઘરની અંદર ટોયલેટ બાથરૂમ છે, તો કહેવાય પવિત્ર થવું ખૂબ અઘરું છે. પહેલાના જમાનામાં તો કેવું હતું કે બધા નદીએ નાવા જાય અને બધું શૌચ ક્રિયાઓ બધી બહાર હોય, બધું પતાવી નદીએ નાઈન ઘરે આવે એટલે પછી એકદમ ક્લીન હોય, બધું પવિત્ર, ઘર પવિત્ર હોય, ચોખ્ખું હોય, તો ત્યાં હવન થઈ શકે અને ફળ મળે. અત્યારે તો આપણા ઘરમાં ટોયલેટ, વારંવાર ટોયલેટ જાય આવીએ, એનો દરવાજો અડીએ, કેટલી વખત આપણે નાહીએ, અંદર જઈએ અને એ પગે લઈને પાછા આપણા બેડરૂમમાં આટા મારતા હોય ને આપણા હોલમાં આટા મારતા હોય, તો શુદ્ધ જગ્યા મળવી મુશ્કેલ છે યજ્ઞ માટે અત્યારે. એટલે કળિયુગમાં કયો યજ્ઞ થાય કળિયુગની અંદર? હરે કૃષ્ણ બોલો. કળિયુગમાં હરે કૃષ્ણ મંત્રનો જાપ. યસ, કૃષ્ણજી આપણને કહે છે કે ભાઈ યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. 10મા અધ્યાયમાં ભગવાન કહે છે કે આ યજ્ઞ થઈ શકે, બધા કરી શકે, બાળક હોય તો પણ કરી શકે, ગમે તે સ્થિતિમાં કરી શકે. તમે બીમાર હોય, બરાબર, તમે નિર્ધન હોય, તમારી પાસે પૈસા નથી, વોટ એવર, ગમે તે સિચ્યુએશનની અંદર આ યજ્ઞ થાય. અને ભગવાન એ કહે છે યજ્ઞોની અંદર હું એ યજ્ઞ છું કે જે જપ યજ્ઞ છે, તો આપણે એ જ કરવો જોઈએ. બરાબર. આગળ આવે છે યજ્ઞ પ્રણતા, પછી વેદાધ્યય એટલે કે સ્વાધ્યાય, સ્વ અધ્યય એટલે સ્વાધ્યાય. બરાબર. મન લગાવીને આપણે વાંચવું જોઈએ. ભગવદ્ ગીતા વાંચો, સાંભળો, પછી મનન કરો, પછી નોટ બનાવો. એવું નહીં કે આપણે સાંભળી લીધું કલાક, એવું નહીં. તમને જે ડાઉટ હોય એની નોટ બનાવો, અથવા તો એક એક શ્લોકની સુંદર મજાની નોટ બનાવો. ઘણા બધા બનાવે છે આમાંથી, નોટ બનાવો. બીજું, ભગવદ્ ગીતા બીજાને તમે ગિફ્ટ આપો. તમારા ઘરમાં એટલીસ્ટ 5 કોપી ભગવદ્ ગીતાની હોવી જોઈએ. કારણ કે 200 રૂપિયા જેવી કિંમત છે સામાન્ય, બરાબર, અને એમાં આટલી જાડી બુક અને એમાં ઉપર હાર્ડ કવર આપણને મળે. આપણે ટેમ્પલની વેબસાઇટ ઉપરથી પરચેસ કરીને 5 કોપી રાખો તમારા ઘરે. કોઈ પણ એવી વ્યક્તિ તમારા ઘરે આવે, તમને એવું લાગે કે નહીં આને થોડોક કૃષ્ણ પ્રત્યે ભાવ છે, અથવા તો એમ જ તમે એને આપી દો, ડોનેટ કરી દો ભાઈ. અને ભગવદ્ ગીતાથી મોટું કોઈ દાન નથી, કોઈ દાન નથી ભગવદ્ ગીતાથી મોટું. કારણ કે એ એક જ દાન એવું છે કે જે જન્મો જન્મ સુધી ચાલશે. બીજું તમે ગમે તે દાન કરશો, રૂપિયા, પૈસા, સંપત્તિ, ધન, એ આ જન્મ પૂરતું. પણ ભગવદ્ ગીતાનું જ્ઞાન એમને જો લાગી ગયું તો એના જન્મો જન્મ સુધી અને અલ્ટિમેટલી કૃષ્ણ પાસે જતા રહેશે. તો એ દાન ખૂબ ઇમ્પોર્ટન્ટ. તમારા ઘરમાં એટલીસ્ટ 5 કોપી ભગવદ્ ગીતાની હોવી જોઈએ. અને આપો, પ્રયત્ન કરો અને ખૂબ આનંદ થશે. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. સાઉન્ડ બ્રેક આવે છે પ્રભુજી, અવાજ કટ થઈને આવે છે, વોઇસ નોટ ક્લિયર. ઓકે, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. જોજો. હા, હવે ક્લિયર. બરાબર છે. બેન્ડવિડ્થમાં પ્રોબ્લેમ છે જ, એટલે ભગવદ્ ગીતાનું ડોનેશન કરો. મારો કહેવાનો મતલબ એ છે ગિફ્ટ કરો ભગવદ્ ગીતા. બરાબર. અને ભગવદ્ ગીતા વાંચો, એમાં તમને કઈ ડાઉટ લાગે તો નીચે અંડરલાઈન કરો. તમે મને ફોન કરી શકો, અથવા હવે તમે લેવલ 2 માં આવશો, ભક્તિ વૃક્ષમાં આવશો, તમે ત્યાં પૂછી શકશો બધાને. બરાબર છે. અથવા તમને એવું કઈ લાગે ને કે ભાઈ આ શ્લોકનો અર્થ મને આવો લાગે છે, તો તમે ત્યાં કહેવાય અમને કહી શકો છો, પ્રભુજી અમને આવું લાગે છે, આપણે ચર્ચા કરી શકીએ. બરાબર. તો આ જે સ્વાધ્યાયન છે, બરાબર, એ ડેડિકેટેડ ટુ બ્રહ્મચાર્યાશ્રમ. બ્રહ્મચાર્યાશ્રમની અંદર ડેડિકેટેડ હોય. કારણ કે બાળકો કેમ ભણતા હોય તો ગુરુકુળમાં ડેડિકેટેડ. આપણા જે સંન્યાસીઓ છે, સવારથી ઉઠીને રાત સુધી સતત એમનું સ્વાધ્યાયન ચાલુ હોય. અને આપણા દરેક મંદિરો છે
ઇસ્કોનના દરેક ટેમ્પલની અંદર ભગવદ ગીતાનું અધ્યયન કરાવવામાં આવે અને ભાગવતમ વાંચવામાં આવે. એવું નહીં કે ખાલી મંદિર એટલે તમે ગયા, બે હાથ જોડી લીધા, ટંકોરી વગાડીને બહાર નીકળી ગયા, એવું. આપણા બધા મંદિરો છે એ કહેવાય ને કે યુનિવર્સિટીઓ છે, બધી કોલેજો છે આપણા મંદિરો, એ બધા મંદિરમાં તમને જ્ઞાન મળે. અને જે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર, તપ, તપશ્ચર્યા, બરાબર, મનનું તપ, વાણીનું તપ અને કર્મનું તપ, 3 પ્રકારના તપ હોય. તો મનમાં સંયમ રાખીને ભગવાનને લગાડીએ, વાણીમાં સંયમ રાખીએ, બોલવામાં ધ્યાન રાખીએ, અથવા તો વાણીને કૃષ્ણજીના કીર્તનમાં જ આપણે લગાડીએ. અને કર્મમાં સંયમ રાખીએ, કામ કરવામાં ધ્યાન રાખીએ કે ખરાબ કામ આપણાથી ના થઈ જાય, અને જે કઈ કર્મ થાય એ કૃષ્ણ માટે થાય, બરાબર. બધા એકાદશી આપણે કરીએ તો એકાદશી ઉપર 2 પ્રકારનું તપ થઈ જાય. એક તો શરીરનું તપે થઈ જાય, અને આપણે જપ કરીએ એટલે વાણીનું તપે થઈ જાય. 2 પ્રકારના તપ થાય. તો મનનું તપ એની મેળે થઈ જાય. મન આપણું ઓટોમેટિક લાગે. બાકી કોઈ એમ કે મારે ડાયરેક્ટ ખાલી મનનું તપ કરવું છે ને આમ કરીને બેસી જાય, મારે કૃષ્ણમાં મન લગાડવું છે, ખૂબ અઘરું છે, ખૂબ અઘરું છે. અર્જુન પોતે કે ભગવાન 6ઠા અધ્યાયમાં કે છે, ચંચલામ હિ મન કૃષ્ણ, ભગવાન મન બહુ ચંચળ છે. તમે કહો છો કે મનને કંટ્રોલ કરવાનું, આ બધું કરવાનું, પણ બહુ અઘરું છે. તો આપણા માટે અઘરું હોય ને, પણ ઇન્દ્રિયોને લગાડીશું ને, જીભને લગાડીશું, બરાબર, શરીરને ભગવાનની સેવામાં લગાડીશું, તો મન ઓટોમેટિક કંટ્રોલમાં આવશે અને ભગવાનના ચરણોમાં ધ્યાન આપણું લાગશે. પછી આર્જવમ, બરાબર, એટલે કે શુદ્ધતા, બરાબર, સરળતા, સોરી, આર્જવમ સરળતા, સાદાઈ, બરાબર છે, અહીં લખેલું જ છે સાદાઈ. તો સાદાઈ એટલે કે ડુપ્લિસિટી નહીં, એમ કે ભાઈ હું બહારથી બહુ મોટો ભક્ત દેખાઉં છું, પણ અંદરના મારા પોતાના કાર્ય એવા હોય કે જે ભક્તને શોભે નહીં, કે જે કૃષ્ણના દાસને શોભે નહીં, એવા નહીં, બરાબર, સીધા, બરાબર, ડુપ્લિસિટી નહીં, બરાબર, ડ્યુઅલ પર્સનાલિટી નહીં કે બારે આમ તિલક કરીને ફરતા હોય ને બહુ મોટા ભક્ત લાગે, પણ અંદરથી તમે એના કામ જુઓ તો એના શોભે એવા ના. તો એવું ના હોવું જોઈએ. ભગવાન કે એવો ભક્ત મને પ્રિય નથી. બીજા શ્લોકમાં ભગવાન કે છે અહિંસા. કોઈ પણ જીવની પ્રગતિશીલ જે જીવન છે એને આપણે અટકાવીએ ને, એને અહિંસા કહેવાય. કોઈ પણ નાની કીડીને તમે મારી નાખો, આપણે પેલા વાત થઈ હતી કે એના કર્મોના ફળ ભોગવવા માટે તો એને જન્મ લીધો હતો, અને આપણે એને જાણી જોઈને મારી નાખીએ એટલે ફરીથી એને જન્મ લેવો પડશે, મતલબ એ પાછળ એનું જીવન ધકેલાઈ ગયું, તો એનું પાપ આપણને લાગે. અને પ્રભુપાદ બીજી એક વ્યાખ્યા આપે છે અહિંસાની, કે તમને કૃષ્ણનું જ્ઞાન છે, તમને ભગવદ ગીતાનું જ્ઞાન છે, તમે એ જ્ઞાન બીજાને નથી આપતા ને, તો એ પણ હિંસા છે. તમારે આપવું જોઈએ. તમને ખ્યાલ છે, બરાબર, કૃષ્ણના બીજા બાળકોને તમને એમ કહેવાય એના શરણે લઈ જવા માટે તમારે હેલ્પ કરવી જોઈએ, એ અહિંસા છે, બરાબર. એટલે ઇનડાયરેક્ટલી જે પ્રભુપાદ જે છે એમ સમજાવે છે કે જે પશુ વધ છે એને પ્રોમોટ ના કરવું જોઈએ. ઇન્દ્રિય તૃપ્તિ ખાતર જે આપણે બધા પશુ વધ કરીએ છીએ ના કરવું જોઈએ. કારણ કે અનાજ, ફળ, ફ્રૂટ, દૂધ ખૂબ વિપુલ પ્રમાણમાં ઉપલબ્ધ છે, તો ના કરવું જોઈએ. સત્યતા, સ્વાર્થ ખાતર આપણે સત્યને વિકૃત કરી દઈએ. ઘણા બધા માણસો ભગવદ ગીતા ઉપર ભાષ્ય લખે છે, બરાબર, પોતાનું અર્થઘટન ઉમેરી દે, અને ખરેખર જે ભગવાન કહેવા માંગે છે ને એ આખી ભગવદ ગીતા તમે સમજી લો ને તમને ખબર જ ના પડે કે એકચ્યુઅલી આમાં ભક્તિ કરવાની છે, શરણાગતિ સ્વીકારવાની છે, અને મનુષ્ય જીવનનો અલ્ટિમેટ ઉદ્દેશ્ય શું છે તમને સમજાય જ ને. આખી ભગવદ ગીતા વાંચી લો, તમને ના ખ્યાલ આવે, કારણ કે એને બરાબર પોતાને જેવું જોતું હોય ને એવું એમાં એડ કરેલું, એટલા માટે. તો સત્યતા હોવી જોઈએ, બરાબર, ભગવાનનું જ્ઞાન વેચવામાં સત્યતા. આપણા રેગ્યુલર જીવનમાં પણ સત્યતા હોવી જોઈએ. એવું નહીં કે ભાઈ સત્યને વિકૃત કરી દે ને ભળતું બીજું કઈક આપી દે, નહીં, એવું ના હોવું જોઈએ. ક્રોધ વિહીનતા, ક્રોધ ના હોવો જોઈએ. ગુસ્સાને આપણે કંટ્રોલ કરવો જોઈએ, બરાબર. ગુસ્સાને કંટ્રોલ કરે એવા એક સંત મહાત્માની આપણે કથા જોઈ હતી, બરાબર. કોણ હતા એ સંત મહાત્મા કે જોરદાર એની ઉપર વિપત્તિઓ છતાં ગુસ્સો કંટ્રોલ કરી નાખે છે? હરે કૃષ્ણ. કોણ હતા એ? મિત પ્રભુ, અલ્પા મહેતાજી, અલ્પા વિક્રમ ગોરજી. મારો વોઇસ તો આવે છે અમરીશ પટેલજી? આવે છે. ઓકે, બરાબર છે. ઓકે, તો કેમ મને કોઈ આન્સર નથી આપતા? બહુ ઈઝી આન્સર છે. એવા સંત કયા હતા જે ગુસ્સાને ખૂબ કંટ્રોલ કરે? યસ, ડોક્ટર ધર્મિષ્ઠાજી, તમે બોલો. વંદિતા સલાટજી, વંદિતા માતાજી, તમે બોલો. દુર્વાસા ઋષિ. દુર્વાસા ઋષિને તો ક્રોધ આવી ગયો, અહીંયા તો આપણે અક્રોધની વાત છે. અચ્છા, અક્રોધ, સોરી. અક્રોધની વાત છે. દુર્વાસા ઋષિ તો થોડી વાર પૂરતા ભાન ભૂલી ગયા હતા. અજય થાનકીજી, તમે કહેશો મને એ સંત મહાત્મા કોણ હતા કે જેમને
હરે કૃષ્ણ. વિશ્વામિત્રજી. વિશ્વામિત્રજી, ઓકે. આપણે એમની કથા લીધી નથી. આપણે જેની કથા લીધી હોય એમાંથી મને કયો તો મને એમ થાય કે તમને યાદ છે. નયા માતાજી, હરે કૃષ્ણ. નથી યાદ તો. અમરીશ મહારાજની કથા લીધી. અમરીશ મહારાજ, તો હા, કેટલા એમને ઈ તો હેરાન કરે કેટલી છે. વાર યાદ. તો બરાબર ને, વાળની લટમાંથી રાક્ષસ ઉત્પન્ન કરીને કે મારી જ નાખું અમરીશ, તને હું છોડું નહીં તને. તો અમરીશ મહારાજ શું કહે છે, એ જેવી કૃષ્ણની ઈચ્છા. બરાબર. એ સમયે આપણે એટલા તપસ્વી હોય તો આપણે તરત ના કહીએ કે મારું એટલું મોટું તપ છે, દુર્વાસાનું આવે શું? બરાબર. કારણ કે અમરીશ મહારાજનું તપ કેટલું હતું. સુદર્શન એમને માટે આવે છે. એટલે એક કોઈ એવા સામાન્ય નહોતા કે દુર્વાસાની સામે ફાઇટ ના આપી શકે, કે એવા નહોતા કે ડરપોક હતા કે ના હવે મારાથી કઈ થાય એમ નથી એટલે શરણાગત થઈ ગયું. નહીં, ખૂબ મોટા તપસ્વી હતા. એમના માટે સુદર્શન આવે છે, તમે વિચાર કરો. પણ છતાંય શું કહે ભાઈ, જેવી કૃષ્ણની ઈચ્છા. તો આ મહત્વનું આ છે, તમારી પાસે શક્તિ છે છતાં તમે વિનમ્ર છો. બરાબર. બાકી શક્તિ ના હોય અને આપણાથી કોઈ હાઈ પ્રોફાઇલ માણસ, ત્યાં તો આપણે હાથ જોડવાના જ છીએ, ત્યાં આપણે વિનમ્ર ઓટોમેટિક થવાના છીએ, કારણ કે આપણે ડરીએ છીએ. પણ અહીંયા અમરીશ મહારાજ ઉપરથી આપણે ખ્યાલ આવવો જોઈએ ઘટના ઉપરથી કે નહીં, દુર્વાસા કરતા પણ એની પાસે શક્તિ વધારે હતી, એવું નહોતું. પણ છતાં શું કહે, જેવી ઈચ્છા કૃષ્ણની, આ રીતના મૃત્યુ લખેલું તો આ રીતના આપણે મરીએ. બરાબર. પછી આવે છે ત્યાગ. બરાબર. તો ત્યાગ એટલે શું? બધું છોડી દેવું નહીં. બરાબર. પ્રભુપાદના ભાવાર્થ તમે વાંચો અને ઇવન ભક્તિ રૂપ ગોસ્વામીજી પણ લખે છે ભક્તિ રસામૃત સિંધુમાં, કે ત્યાગ એટલે તમારી પાસે જે કંઈ પણ છે ને એ કૃષ્ણજીની સેવામાં લગાડવું, એ ત્યાગ છે. અને તમારી પાસે સૌથી મોટામાં મોટી જે સંપત્તિ હોય ને એ સમય છે. સમય એવી વસ્તુ છે કે એક વખત જાય ને પછી આવે નહીં. કદાચ ગમે એટલો કરોડોપતિ માણસ, અબજોપતિ, મિલિયોનર્સ કેમ ના હોય, તો સૌથી મોટી સંપત્તિ સમય છે કે જે તમે આપી રહ્યા છો. અહીંયા રોજ 1.5 કલાક આપો છો. બરાબર. ઘણા બધા કોર્સની સેવા આપે છે. અમરીશ પટેલજી ઘણી બધી સેવા આપે, ટ્રાન્સલેશનની સેવા આપે છે. નયા માતાજી રોજ સેવા આપે છે. હવે મિત પ્રભુ પણ આપણા સેવા યજ્ઞમાં જોડાઈ ગયા છે. ઇગ્નેશ દરબારજી જોડાઈ ગયા. તો તમે બધા શું કરો છો? ભગવાન માટે તમે સેવા આપો છો. બરાબર. તો તમે શું કરો છો? અલ્ટિમેટલી તમે ત્યાગ કરો છો. આ સાચો ત્યાગ આ છે. બરાબર. પછી બાકી ત્યાગ એટલે બીજો અર્થ એ પણ થાય કે પૈસા. ભગવાન માટે આપણે પૈસાનો ત્યાગ કરીએ, એ પણ શ્રેષ્ઠ છે, એ પણ ખોટું નથી. હમણાં અક્ષય તૃતીયા આવે છે, અખાત્રીજ. તમને બધાને ખબર છે કે આપણે બધા ગોલ્ડ પરચેસ કરીએ, પણ હકીકતે તમે શાસ્ત્રો વાંચો તો તમને ખ્યાલ આવે કે ખરેખર એ દિવસે આપણે શું કરવું જોઈએ. આપણે એક એની પીપીટી કાલે રન કરીશું અક્ષય તૃતીયા માટે. તો કૃષ્ણ માટે ત્યાગ એટલે પૈસા પણ છે. તમે જો કરી શકો તો બેસ્ટ, એ પણ કરી શકાય. બરાબર. બાકી તમે ક્લાસમાં આવો છો, ક્વિઝ એટેન્ડ કરો, લેવલ 2 માં હમણાં જોઈન થાવ, એ પણ તમારો ત્યાગ છે. સમયનો તમે ભગવાન માટે ત્યાગ આપો છો. શાંતિ. શાંતિ પણ ગુણ છે, દૈવી ગુણ છે. સુખ દુઃખમાં આપણે સમ રહીએ. હમણાં જોયું કેવા અમરીશ મહારાજ સુખ દુઃખમાં, પ્રહલાદ મહારાજ ગમે એવી પરિસ્થિતિ આવે શાંત રહે, કોઈ દી ગુસ્સો ના કરે. સેમ પ્રહલાદ મહારાજ નું એવું જ હતું ને, આપણે જોયું હતું ને. બરાબર. પછી અપૈશુનમ. અપૈશુનમ એટલે કે છિન્દ્રાણ વેસણમાં અરુચિ. છિન્દ્રા વેસણમાં અરુચિ એટલે શું? કે આપણા બધામાં એક અવગુણ છે. શું? બીજાની નિંદા કરવાની, બીજાની પંચાયત કરવાની, બીજાના ફોલ્ટ શોધવાના. આપણે શું કરીએ? મોટા ભાગે બીજાને ફોલ્ટ જ કાઢીએ. બરાબર. કે આમ કરે છે, નહીં નહીં આમ ના હોવું જોઈએ, એને તો બરાબર આવું જ હોય. કંઈક ને કંઈક એનામાં પ્રોબ્લેમ હોય. આપણે સતત આપણા ઘરમાં, આપણા ફેમિલી મેમ્બરમાં, આપણા લાઈફ પાર્ટનરમાં આપણે આ શોધતા જ હોય ફોલ્ટ. તો ભગવાન કે એવું ના હોવું જોઈએ, અરુચિ હોવી જોઈએ, એવું ના કરવું જોઈએ. એમાં જીવ માત્ર પર દયા. બધા જીવમાં તમને પરમાત્મા સ્વરૂપે કૃષ્ણના દર્શન થવા જોઈએ, તો તમને દયા આવે, તો દયા હોવી જોઈએ. નિર્લોભી પણ. બહુ સંપત્તિ ભેગી કરવામાં સતત આપણો સમય એમાં જ જાય અને મનુષ્ય જીવનનો ખરેખર જે ઉદ્દેશ્ય છે સાઈડમાં રહી જાય, તો એવું ના થવું જોઈએ. જીવન નિર્વાહ પૂરતું આપણે પૈસા કમાઈએ, ફેમિલી આપણું મહેનત થાય એટલો આપણે પૈસા કમાઈએ, એ બરાબર છે. 8 કલાક કામ કરીએ બરાબર છે, પણ એટલીસ્ટ આપણી 2-3 કલાક આપણા જે મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય છે એ અચીવ કરવા માટે પણ હોવી જોઈએ. શરમ. બરાબર. ખરાબ કામ કરવામાં આપણે શરમ આવી જોઈએ. આપણે કૃષ્ણના ભક્ત છીએ તો આપણે શરમ આવી જોઈએ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. મારો વોઇસ બરાબર આવે છે પ્રભુ? હરે કૃષ્ણ. ઓકે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. બરાબર.
તો શરમ આવી જોઈએ. પશુને ના આવે, આપણને આવી જોઈએ. પશુને ના આવે. આપણે મનુષ્ય છીએ, આપણામાં બુદ્ધિ છે તો આપણે આવી જોઈએ. પછી નિશ્ચય, તમે બધા 18 દિવસથી આ જે નિશ્ચય નામની ક્વોલિટી મેં ચેપ્ટરની શરૂઆતમાં કીધું હતું ને, નિશ્ચય, ધૈર્ય, ઉત્સાહ, નિશ્ચય છે, દૈવી ગુણ છે. તમે લઈને રોજ આવો છો ને 1.5 કલાક, પછી કહેવાય ઘરે ભગવદ ગીતા વાંચો, ઠાકોરજીની સેવા કરો, નિશ્ચય. પછી તેજ નામનો ગુણ ભગવાને બનાવે છે. બરાબર. તો નીચે જો 3જા શ્લોકમાં પહેલો શબ્દ છે તેજ. બરાબર. ક્ષત્રિય માટે તેજ છે એ જરૂરી છે. નિર્બળનું રક્ષણ કરવા માટે તમારામાં તેજ હોવું જોઈએ. બરાબર. આપણા સૈનિકો છે અથવા આપણી જે પોલીસ ફોર્સ છે, બરાબર, એ જે તેજ નામના ગુણનો ઉપયોગ ના કરે, બરાબર, તો ના ચાલે. બધી જગ્યાએ આપણે એમ કહીએ કે અહિંસા પરમો ધર્મ, તો ના ચાલે. સારા માણસો સોસાયટીમાં જીવી નહીં શકે. તો તેજ જ્યાં જરૂરી છે ત્યાં જરૂરી છે. સૈનિકો એમ કે ના ના ના, તેજ, અહિંસા પરમો ધર્મ, તમારે જે કરવું હોય તે કરો, ચાલે. બોર્ડર ઉપર 1 મિનિટમાં કહેવાય કે આપણો દેશ નષ્ટ થઈ જાય. તો જ્યાં તેજની જરૂર છે ત્યાં કૃષ્ણ કહે છે કે તેજ જરૂરી છે. પછી એના પછીનો જ એક્ઝેક્ટ ગુણ આવે ક્ષમા. ઓકે, જ્યાં ક્ષમા કરવાની જરૂર પડે ને તો કૃષ્ણ સમજાવે છે કે ત્યાં ક્ષમા કરવા જોઈએ. નાના નાના દોષ હોય તો માફ કરવા જોઈએ. પણ આપણે તો શું કરીએ, નાના નાના દોષોને મેગ્નિફાઈંગ ઓલો કહેવાય ગ્લાસ લઈને મોટા કરીએ. નાના દોષ માફ કરવા જોઈએ. 3 પ્રકારની ભૂલ માફ થવી જોઈએ. એક તો પહેલી વારની ભૂલ હોય ને, ભક્તિમાં આવીએ અને પહેલી વાર ભૂલ કરે તો માફ કરવી જોઈએ. બીજું, ભૂલથી થયેલી ભૂલ હોય ને તો એ માફ કરવી જોઈએ. અને ત્રીજું, કે પહેલાનો રેકોર્ડ ખૂબ સારો હોય પણ ક્યારેક એકાદી નાની ભૂલ થઈ ગઈ હોય તો એ માફ કરવી જોઈએ. તો ક્ષમા હોવું જોઈએ. પછી ધૈર્ય, હમણાં મેં ના કીધું, તમે ધૈર્યથી બધા આવો છો, ધીરજ હોવી જોઈએ. બરાબર. આપણે પેલા 2-3 ચેપ્ટરમાં આવી અને આપણે એમ થાય તમે તો ઇન્ટ્રોડક્શન આપો છો, બરાબર. આપણે જોયા હતા ને એક પાર્ટિસિપન્ટ, બરાબર, પ્રભુ શ્લોક તો ચાલુ કરો, તમે આમાં કહેવાય સમય બરબાદ કરો છો. નતો આપને ચેટ બોક્સમાં લખીને એક વ્યક્તિએ મોકલેલું. ધૈર્ય ઓછું હોય, મન ખૂબ ચંચળ હોય, તો ભગવાનને એ ગુણ પસંદ નથી. ધીરજ હોવી જોઈએ. બરાબર. ધીમે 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 ભગવદ ગીતામાં આગળ વધતા જાય, રિપીટ કરીએ, લેવલ 2 માં જાય. તો આ કઈ એવું જ્ઞાન નથી, બરાબર ને. સામાન્ય ફિઝિક્સ, બાયોલોજી સમજવામાં 1 વર્ષ નીકળી જાય, બરાબર, તો એમાં આપણે સ્કોરિંગ નથી કરી શકતા. બરાબર છે. આ તો ભગવદ ગીતા છે. મોટા મોટા વિદ્વાનો ગોથા મારી ગયા છે સમજવામાં. તમે એમ કહો કે પ્રભુ ફટાફટ ચાલુ કરો, ક્યાંથી થવાનું? ધૈર્ય હોવું જોઈએ. બરાબર. તો નેક્સ્ટ ગુણ છે પવિત્રતા. શૌચમ, પવિત્રતા. શરીરથી આપણે તો રોજ પવિત્ર થઈએ છીએ. સવારમાં ઉઠીએ, નાહીએ ધોઈએ, સાફ કરીએ શરીરને. શરીરથી પવિત્રતા. મનથી પવિત્ર કઈ રીતના થઈ શકાય? આપણે જપ કરીએ, કૃષ્ણમાં આપણું મન લગાડીએ તો મનથી પવિત્રતા થાય. અને ત્રીજું, આચરણથી પણ પવિત્રતા થાય. 4 પ્રકારના જે નિયમો આપે, બરાબર, પ્રભુપાદ આપે છે, ફોલો કરવા જોઈએ નીતિ નિયમોને. તો આપણે આચરણથી પણ પવિત્ર થાય. ઈર્ષાથી મુક્તિ. ભગવાન કે ઈર્ષા ના કરવી જોઈએ, બરાબર, કોઈનો. બરાબર. અર્જુનને કહે છે ને, અર્જુન તું ઈર્ષા નથી કરતો ને એટલે હું તને દિવ્ય જ્ઞાન આપું છું. બરાબર. પછી માનની ઈચ્છા થી મુક્તિ. માનની ઈચ્છા ના હોવી જોઈએ. માનની ઈચ્છા. આપણા બધાની અંદર એક આ સુસુપ્ત ઈચ્છા છે, બરાબર. આપણે કઈ પણ કાર્ય કરીએ ને આપણે એની પાછળ ભાઈ થોડુંક મને માન મળવું જોઈએ, બરાબર. બધાની અંદર આ થોડીક ઈચ્છા છે, પણ ભગવાન કે માનની ઈચ્છા ના આવવી જોઈએ. નાનામાં નાનો માણસ જો માનની ઈચ્છા વગર કોઈ કાર્ય કરતો હોય તો ભગવાન કે છે કે એનામાં દૈવી ગુણ છે. ભલે ગમે તેટલો નાનો, શુદ્ર કેમ નથી, બરાબર, શુદ્ર કેમ નથી, નિર્ધન કેમ નથી, પણ જો એને માનની ઈચ્છા વગર એ કાર્ય કરતો હોય ને તો ભગવાન કે એમાં દૈવી ગુણ છે. બરાબર. તો આ બધા જે ગુણો છે, શું લખે છે ભગવાન? ભવંતીમ સંપદમ દેવીમ અભિજાતસ્ય ભારત. આ બધા ગુણો તો દેવતુલ્ય છે. આ ગુણો અહીંયા આપણે ડેવલપ કરવા જોઈએ. ભગવાનને ખૂબ પ્રિય છે. બરાબર. હવે આગળ ભગવાન કહે છે 4થા શ્લોકમાં જે આસુરી ગુણો છે, બરાબર. પહેલું જેમાં આવે છે દંભ. આ ગુણ આપણા બધામાં થોડો થોડો છે. દેખાડો કરવાનો, બરાબર. અત્યારે આખો સમાજ છે આના ઉપર ચાલે, દેખાડો કરવાનો. કોઈ નીતિ નિયમો કોઈને પાલન કરવાનું, દેખાડો, બધું બતાવવા માટે જ છે, બરાબર. સૌથી મોટો દેખાડો થાય લગ્ન પ્રસંગની અંદર, બરાબર. બીજાને ફોલો કરવાના. ઓલાએ મોટું રિસેપ્શન કર્યું, મારે કરવું પડે. ખૂબ ખર્ચો કરે અને પછી 10 વર્ષ ઉભો ના થાય. સામાન્ય માણસ છે એ કહેવાય ને કેપેબલ માણસની કોપી કરે અને પછી પોતે 10 વર્ષ ઉભો ના થાય. ઘણા બધા એમાં ને એમાં ડિપ્રેશનમાં જતા રહે. આર્થિક આખી વ્યવસ્થા ખોરવાઈ ગઈ. શું કામ? દેખાડો કરો, દંભ. મારા બેકગ્રાઉન્ડ માંથી એક વોઇસ આવતો હશે, હમણાં જતા રહેશે. એ સ્વચ્છતા કરવા માટે આવેલા છે, સ્વચ્છ ભારત, બરાબર. જેમ આપણા મનની સ્વચ્છતા કરવા માટે હરે કૃષ્ણ મહામંત્રનો જપ છે, આ લોકો આપણા ભારત દેશને સ્વચ્છ રાખે છે. એ લોકો આવે છે. તો
દંભ, અત્યારે ખૂબ દંભ. આપણે બધાને કહેવાય કે આપણે આદરને પણ પાત્ર ના હોય ને તો આપણે કહેવાય કે આપણે આદર જોઈએ છે, આપણે આકાંક્ષા રાખીએ છીએ મને આદર મળવો જોઈએ. અને પ્રભુપાદ તો એમ કે છે કે સૌથી મોટો દંભ એ છે કે તમે બહુ ધાર્મિક છો એવો જે દેખાડો કરો ને, કે હું તો બહુ મોટો આધ્યાત્મિક છું, બરાબર છે, આ રીતના આમ બેસી જાય ને અહીંથી આમ કિરણ નીકળતા હોય, તો પ્રભુપાદ કે છે કે એ સૌથી મોટો દેખાડો છે. તમે દાસ છો કૃષ્ણના, આપણે દેખાડો ના કરવો જોઈએ, બરાબર. હવે દેખાડાનો મતલબ અહીંયા એ નથી થતો કે આપણે તિલક ના કરીએ, ધોતી ના કરીએ, આને દેખાડો ના કહેવાય, બરાબર. પણ દેખાડો એટલે કે અંદરથી પવિત્રતા ના હોય, બરાબર. અને બહાર મોટા ભક્ત થઈને ફરવાનું, બરાબર. ઘરે આવો ધોતી બોતી નીકળી જાય અને કહેવાય ને કે વિડીયો ગેમ ચાલુ થઈ જાય, મૂવી ચાલુ થઈ જાય, બહાર નીકળો કહેવાય કે સરસ મજાની ધોતી કુર્તો અને ભગવદ ગીતાના જ્ઞાન આપવાનું, અને ઘરમાં આવીને ખૂબ ગુસ્સો કરવાનો, જેમ ફાવે એમ બોલવાનું, તો એને કહેવાય દંભ. આવો દેખાડો પ્રભુપાદ કે છે કે આવો ક્યારેય ના હોવો જોઈએ. સૌથી મોટો દંભ તો આ છે કે હું મોટો ધાર્મિક છું. પછી દર્પ, દંભ, દર્પ, અભિમાન. દર્પ અને અભિમાનની અંદર વચ્ચે થોડો પણ ડિફરન્સ છે, બરાબર. કે જે અભિમાન જે પૈસા માટેનું જે છે, ખૂબ અભિમાન હોય, બરાબર, બરાબર. તો એને કહેવાય દર્પ. અને કહેવાય કે પોતાની ઐશ્વર્ય અથવા સુંદરતા માટે ખૂબ એટીટ્યુડ હોય છે, ઘણાને જ્ઞાનનું, ઘણાને ભણતરનું, ઘણાને પોતાના સર્ટિફિકેટનું, બરાબર. તો એ છે ઘમંડ. ક્લોઝ કરી દે બેટા ડોર, બરાબર. તો એ છે ઘમંડ, બરાબર. અત્યારે કે એટીટ્યુડ હોવો જોઈએ, એટીટ્યુડ વાળા બધાને બહુ ગમે, ભગવાન કે નહીં, ના હોવો જોઈએ. દંભ દર્પ અભિમાનશ્ચ. ક્રોધ, આપણે ક્રોધ વિશે જોઈ ગયા ને, બરાબર. એ આસુરી નથી, એટલે અક્રોધ આપણે જોઈએ વિરોધ ક્રોધ. પછી આપણે કઠોરતા જોઈએ, રફનેસ, કઠોર. આજકાલ તો એમ કે ભાઈ કોકને ઝાટકી કાઢે, કઠોર શબ્દ કહી દે તો સારો કહેવાય, જોયું આખા બોલો છે, ગમે ને ગમે તે કહી દે. ભગવાન કે કઠોરતા ના હોવી જોઈએ. સત્ય, કોઈને કદાચ સત્ય પણ કેવું હોય ને તો એ રીતના કેવું જોઈએ કે એને મનને પ્રિય થાય, બરાબર. એને એ રીતના આપણે સમજાવવું જોઈએ, બરાબર. કઠોરતા. ધારો કે ઘરે છે, આપણે કહેવાય કે પ્લેટમાં ડીશ આવે છે, સોરી પ્લેટની અંદર જમવાનું આવે છે, અને એમાં નમક વધારે પડી જાય છે, તરત આપણે ગુસ્સે થઈ જાય, હું તે બનાવી નાખ્યું, આટલું ખારું મોઢામાં ના જાય એવું. પણ તમે એ વસ્તુ કહો કે ના ના ભોગ, બરાબર, ખૂબ સરસ બન્યું છે, ખાલી થોડું મીઠું ઓછું હોત ને તો હજી વધારે ટેસ્ટી લાગે છે. બાકી બરાબર છે, એકદમ ટેસ્ટી છે, ખાવા જેવું છે, કારણ કે ભગવાનને ધરેલો છે, ભોગ છે, પ્રસાદ છે, પણ થોડું મીઠું ઓછું હોત ને તો હજી વધારે ટેસ્ટી લાગે છે. આ રીતના વાત કરીએ ને તો કહેવાય ને સંબંધો ટકી રહે, બરાબર. કઠોરતા ના. અજ્ઞાન, ભગવાન કે છે બધા પાપનું મૂળ છે ને અજ્ઞાન છે. શું કરવું શું નથી કરવું ખબર જ નથી આપણને, બરાબર. તો અજ્ઞાન, બરાબર. હવે અત્યારે તો એમ કહેવાય ને કે ઇગ્નોરન્સ ઇઝ બ્લીસ, એમ કે અજ્ઞાનતા છે એ આશીર્વાદ છે. અરે અજ્ઞાનતા આશીર્વાદ કેવી રીતના હોય? તમે જાઓ છો, તમારી સામે જોવો છો ખાડો છે, અને તમે એમ કહો કે ના મને નથી દેખાતો, તમે ખાડામાં પડી જાઓ, આશીર્વાદ કહેવાય, બરાબર. ઘણી વાર આપણને એમ થાય કે સવારે ઉઠીએ, મને ઠીક લાગે તો હું માળા કરું, મને ઠીક લાગે તો ના માળા કરું, મને ઠીક લાગે તો એકાદ દિવસ મંગળા આરતી કરીશ, નહીતર નહીં કરું, ઈચ્છા પડે તો વહેલો ઉઠું, નહીતર ના ઉઠું. આ અજ્ઞાન છે. આપણો આવો એટીટ્યુડ છે એ અજ્ઞાનનું એટીટ્યુડ છે, આવું ના હોવું જોઈએ. ખબર છે કે આપણે ખાડામાં જઈએ છીએ, ધીમે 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 જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં ફસાતા જઈશું જો નહીં કરીએ તો અજ્ઞાન ના હોવું જોઈએ. જ્ઞાન હોવું જોઈએ, ભગવદ ગીતાનું જ્ઞાન લેવું જોઈએ આપણે, બરાબર. તો આ ઉપરથી ખ્યાલ આવે કે કોને મદદ કરો છો એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ઘણા બધા જો બિયર માટે પણ ડોનેશન માંગતા હોય, અને એવું ડોનેશન આપીને અલ્ટિમેટલી જો આવો વિનાશ નોતરી શકે, બરાબર. ધ્યાન રાખવું જોઈએ તમે કોના માટે દાન કરો છો, કઈ પ્રકારના ગુણો આપણે વિકસાવવા છે. આ બાજુ અસુરી છે, આ બાજુ દેવી ગુણો છે, બરાબર. એ વિકાસ કરવો જોઈએ. હવે આપણામાં દેવી ગુણોનો વિકાસ કેવી રીતના કરવો, અને આપણામાં જે રાક્ષસને આપણે કઈ રીતના હરાવવો જોઈએ, બરાબર. તો સત્સંગ કરીએ, આપણે વાંચન કરીએ, ભગવદ ગીતાનું પઠન કરીએ, અને સૌથી વધુ ચૈતન્ય મહાપ્રભુ જે છે ને એ સત્સંગ કરતા કૂટ સત્સંગ ઉપર બહુ ભાર દેતા હતા, બરાબર. તમે ચૈતન્ય મહાપ્રભુને વાંચો ને તો એ વારંવાર એમ કે ભક્તો એ છે ને કૂટ સત્સંગથી દૂર રહેવું જોઈએ. કદાચ સત્સંગ થોડોક ઓછો થશે ને તો ચાલશે, પણ કૂટ સત્સંગ, ખરાબ જે સંગત છે ને એ ચૈતન્ય મહાપ્રભુ કે એ ના થવી જોઈએ. આપણે બધાને ખ્યાલ છે કે આ કેવો ફ્રૂટ નો આખો ટોપલો હોય, એમાં એક જો ફળ ખરાબ હોય ને બધા ફળ છે એ ખરાબ થઈ જાય, બગડી જાય, બરાબર. તો કૂટ સત્સંગ, બરાબર. સંગત છે આપણી કુશળતાથી પસંદ કરવી જોઈએ. તમે તમારા બાળકોને સ્કૂલે મોકલો છો, બરાબર, તો એને વોચ કરવાનું એની સંગત કેવી છે, કારણ કે જેવી સંગત થશે ને એના ઉપરથી આખું જીવન એનું એ મુજબ જ ડેવલપ થવાનું છે, બરાબર. ભક્તોના બાળકો સાથેની સંગત હશે
તો એને કૃષ્ણનું જ્ઞાન મળશે. બરાબર. અને કોઈ એવા બાળકો સાથે સંગત થશે કે જેને એના મા બાપને જ્ઞાન નથી, એ પોતાને, તો એ તમારા બાળકોને ઊંધા રસ્તે, ઇવન મોટા થયા પછી પણ સંગતનું એટલું જ મહત્વ છે. એવું નથી ખાલી બાળકો માટે આ લાગુ પડે છે, આપણા બધાને પણ લાગુ પડે છે. ભક્તિમાં આવી આપણું એસોસિએશન છે, તો અત્યારે 1.5 કલાક આપણે ચર્ચા કરીએ, આપણે સતત ભગવાનની વાતો કરીએ, બરાબર. પણ હવે એવી કોઈ સંગતમાં જાય તો ત્યાં ન કરવાની વાતો થતી હોય, તો સંગતનું ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર. અને આ બધી વસ્તુ શું છે? આ બધી આપણે જે કરીએ છીએ શુદ્ધિકરણની પ્રક્રિયા છે. બરાબર. ભક્તિમય જે સેવાઓ છે, કઈ કઈ? આપણે જપ કરીએ, આપણે શાસ્ત્રોને સાંભળીએ, ભગવદ્ ગીતાના ક્લાસ એટેન્ડ કરીએ, લેવલ 2 માં આગળ વધીએ, ભક્તિ શાસ્ત્રીમાં આપણે આગળ વધતા જઈએ, અને પ્રસાદનું આપણે સન્માન કરીએ, આપણે ઠાકોરજીને ભોગ ધરાવીએ. તો આ બધાથી શું થાય? ધીમે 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 આપણામાં શુદ્ધિકરણ આવે. તમે જો અહીંયા બાળકો, નાના નાના બાળકો છે, જપ કરે છે. ભારતમાં ઘણી બધી આપણી ઇસ્કોનની ગુરુકુળ છે. માયાપુરમાં ગુરુકુળ છે, સાલેમમાં છે, મુંબઈમાં છે, વૃંદાવનમાં છે, બરાબર. ઘણી બધી જગ્યાએ છે. રશિયામાં તો દરેક નગરમાં, ઓલમોસ્ટ દરેક સિટીમાં આપણી ગુરુકુળ છે. રશિયામાં ખૂબ બધા ડિવોટીસ છે આપણા, બરાબર. તો એનાથી શું થાય? બાળકોની અંદર ધીમે ધીમે શુદ્ધિકરણ થાય. તો તમે ખાસ તમારા બાળકોને શીખવું. તમે 7 મિનિટ તમે જપ કરશો ને, તમને જોઈને એ જપ કરતો થઈ જશે તમારો બાળક. બાકી તમે એને ગમે એટલું જ્ઞાન આપવાની કહેશો, બરાબર, કેવી રીતના જીવન જીવવું, ઘણું બધું અત્યારે બહાર છે કે જીવન કેવી રીતના જીવવું છે. ભગવદ્ ગીતાની અંદર બધું બહુ ડિટેલમાં આપે છે. તમે ખાલી ભગવદ્ ગીતાનું જ્ઞાન આપો અને કહેવાય કે બધા સંસ્કારો એને ડેવલપ થઈ જશે. બરાબર. ઠાકોરજીને ભોગ લગાડી, પત્રમ પુષ્પમ ફલમ, તો એમ ઠાકોરજી તો આટલામાં જ કહેવાય ને કે બરાબર કે ખુશ છે, પ્રસન્ન છે, ખાલી આટલું. પણ આપણે આપણી કેપેસિટી પ્રમાણે શું કામ કૃષ્ણને ના જમાડીએ, શું કામ ભોગ ના લગાડીએ? તમે બાજુનો ફોટો જુઓ, સુંદર 2 પ્રકારના જ્યુસ છે, કેટલી બધી વેરાયટીઓ છે, કેટલી બધી. તો આ સવારના બનાવતા હશે, મંગળા આરતી થાય અને તરત જ એમના ભોગ બનાવવાની તૈયારી થઈ જાય. તો એ જ્યાં સુધી એ ભોગ બનાવવાની જે પ્રોસેસ છે, એ દરમિયાન એના મનમાં સતત કૃષ્ણ હોય કે મારે મારા કૃષ્ણ માટે બનાવવું છે. બરાબર. તો એ અકર્મ થઈ ગયું, સતત એનું અકર્મ થઈ ગયું. તો આ બધું કરવું જોઈએ. માતાજીઓએ ખાસ ભોગ બનાવતી વખતે કૃષ્ણને સ્મરણ કરીને, યાદ કરીને ભોગ બનાવવો જોઈએ. ઓકે. તો કઈ પ્રકારના ગુણો આપણે ડેવલપ કરવા, બરાબર, અને એનું શું થશે આગળ? તો ભગવાન કહે છે કે દિવ્ય ગુણો છે મોક્ષ માટે અનુકૂળ છે. મોક્ષ એટલે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી છૂટી જવું અને ધામમાં જતું રહેવું, બરાબર. તો મોક્ષ માટે અનુકૂળ છે. અને આસુરી ગુણ છે બંધન માટે. આસુરી ગુણમાં આપણે આગળ વધીશું તો આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં ફરતા રહીશું. હે પાંડુપુત્ર, તું ચિંતા ના કરતો, કારણ કે તું દેવી ગુણો સાથે જન્મેલો છે. જો ભગવાન અર્જુનને સર્ટિફિકેટ આપે છે કે તું ચિંતા નહીં કરતો. હવે આટલું બધું વર્ણન કર્યા પછી ભગવાન કહી દે છે અર્જુનને કે તું ટેન્શન નહીં લેતો, બરાબર. આ બધી જે મેં કહેવાય ટેસ્ટ આગળ આપેલી ને, તું ઓલરેડી આમાં ક્વોલિફાઈડ છો, તું પાસ છો. તો હવે આ બધા કોનું માટે હતું? આ બધું કોના માટે હતું? અર્જુન માટે તો નથી. ભગવાને જ કહી દીધું તું ચિંતા નહીં કરતો. આ બધું આ જે બધા ગુણો તારામાં ઓલરેડી છે, તો આ બધા આપણા માટે. આપણામાં ગુણો નથી એટલે ભગવાન કહે છે તમે ડેવલપ કરો, બરાબર. દૈવિક ગુણો ડેવલપ કરવા જોઈએ. અને આ બધું વાંચીએ ને, ક્લાસ પૂરો થાય તમે વાંચો ને આ બધા ગુણોના ડિટેલમાં હજી તમે જજો, તો તમને અર્જુનજી પ્રત્યે ખૂબ અહોભાવ થવો જોઈએ. ઓહો, અર્જુનમાં આટલા બધા દૈવી ગુણો હશે. કારણ કે આ બધા ગુણો અર્જુનમાં છે. ભગવાન કહે છે ને તું ચિંતા નહીં કરતો. એટલે અર્જુન છે કોઈ સામાન્ય જીવ નહોતા, ભગવાનના શાશ્વત ભક્ત હતા. અને એની અંદર આ બધા ગુણો છે. જો તો ભક્તિ જીવન ક્યારે શરૂ કરવું જોઈએ? ઘણા બધાને એમ થાય કે થોડા મોટા થવા દો, થોડા પૈસા કમાવા દો, ભોગ ભોગવી લેવા દો. ઘટપણમાં હરે કૃષ્ણ પ્રભુ, voice break. વૃદ્ધોને હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે, હરે રામ, રામ રામ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે, હા, હવે હરે clear. રામ, રામ રામ, હરે કૃષ્ણ. તો ક્યારે શરૂ કરવું જોઈએ ભક્તિ જીવન? નાનપણથી શરૂ કરવું. આપણે એમ થાય કે ઘરડા થઈ જાય ત્યારે. અરે ભાઈ, એક તો ઘરડા થાશું કે નહીં એ ખબર નથી આપણને, પહેલી વસ્તુ. અને બીજું, ઘરડા થશું ને ત્યારે આપણું શરીર એટલું કામ નહીં કરતું હોય કે તમે હરે કૃષ્ણ મહામંત્ર 7 મિનિટમાં બોલી શકો. મને ઘણા બધા ભક્તોના મને ફોન આવે કે પ્રભુજી તમે કહો છો કે 6-7 મિનિટમાં એક માળા થઈ જાય. મારે તો નથી થતી પ્રભુજી, મને બહુ વાર લાગે છે. બરાબર. શું કામ? તો કે મારું શરીર સાથ નથી આપતું, મને આ બીમારી છે, મને તે બીમારી છે. ના થાય 7 મિનિટમાં એક માળા ના થાય. તમે વિચાર કરો 16 માળા કેવી રીતના થશે ગઢપણમાં? બહુ અઘરું છે, ખૂબ અઘરું છે. અત્યારથી પ્રેક્ટિસ કરીશું ને તો થશે. અને આપણે સ્વસ્થ રહેવા માટે બીજું કઈ કરવાની જરૂર નથી.
તમે ખાલી કૃષ્ણને શરણાગત થઈ જાઓ, કૃષ્ણનો પ્રસાદ ખાવ તો તમે ઓટોમેટિક તમારા ડોક્ટરની ક્યારે જરૂર જ નથી પડવાની. તમે વહેલા ઉઠતા થઈ જશો, કે જે સ્વસ્થતા માટે ખૂબ જરૂરી છે. ભગવાનને ધરાવેલો તમે પ્રસાદ ખાવાનો છો, મતલબ બધું સાત્વિક ખાવાના છો. તો જેટલી બીમારીઓ થાય છે એ બધા કહેવાય ને તમોગુણી પૂર્તિ થવાની છે બહારનું ખોરાક ખાવાથી. તો એ તો તમે ખાવાના નથી, તમે સાત્વિક ખાવાના છો. સતત તમારું મન કૃષ્ણમાં લાગેલું રહેવાનું છે. તમે મનથી સ્વસ્થ રહેવાના તો તમે તનથી સ્વસ્થ રહેવાના જ છો. કારણ કે બધી બીમારીની શરૂઆત આપણે પેલા વાત કરેલી ને મનથી થાય છે. મનથી સ્વસ્થ હોય તો તનથી સ્વસ્થ રહેવાના. બરાબર. જો હવે આ આખી જિંદગી પ્રેક્ટિસ કરશું તો ઘડપણમાં આપણે સ્વસ્થ રહીશું. મોસ્ટલી ભક્તો આખી જિંદગી આ પ્રેક્ટિસ કરે ને તો લગભગ 60-65 વર્ષે તમે એને જોવો ને તો તમને એવું લાગે કે ના ના આ એકદમ હેલ્ધી છે અને હરે કૃષ્ણ મહામંત્રનો જપ સરસ રીતના કરી શકે. તો જેટલી નાની ઉંમરે કરી એ ખૂબ સારું. પ્રહલાદ મહારાજ છે 5 વર્ષે, બરાબર. ધ્રુવ મહારાજ છે 5 વર્ષે, બરાબર. એકદમ નાની ઉંમરે ચાલુ કરી દીધું. પ્રહલાદ મહારાજની આપણે વાત જોઈ હતી ને, તો હિરણ્યકશિપુ જ્યારે એક વખત તપ કરવા જાય છે, બરાબર, તો ત્યારે એમના જે પત્ની છે એ ગર્ભિણી હોય છે, બરાબર. એટલે કે ધ્રુવ મહારાજ છે એમના કહેવાય ને ગર્ભમાં હોય છે. તો બધા દેવો જાય છે કે ભાઈ હવે છે ને આનો કહેવાય કે પિતાજી આટલો મોટો ઘોર પાપી છે તો હવે આવનારો પુત્ર કેવો મોટો રાક્ષસ હશે. એક કામ કરો, એની માને મારી નાખો એટલે એના ગર્ભમાં જે બાળક છે એ મરી જશે. બોલો, આ દેવોના વિચારો છે. બરાબર છે. તો મારવાની કોશિશ કરવા જાય છે ત્યાં નારદજી પ્રગટ થાય છે. નારદજી કે શું કરો તમે બધા, હે તમને ખ્યાલ નથી? એમના ગર્ભમાં જે આવે છે ને એ કૃષ્ણનો સૌથી મોટો ભક્ત બનવાનો છે. 12 મહાજનોમાંનો એક મહાજન બનશે અને તમે એને મારવાની વાતો કરો છો. દેવો તરત હાથ જોડે છે અને શાંતિનો અનુભવ થાય છે. ખારું, એટલીસ્ટ આનો છોકરો તો રાક્ષસ નહીં હોય, આનું તો ભગવાન જે કઈ કરે તે અમારે આને તો સહન નહીં કરવો પડે એના બાળકને. અને ત્યાંથી જતા રહે છે. નારદજી એના માતાને ખૂબ જ્ઞાન આપે છે અને ત્યારે જે ધ્રુવ મહારાજ છે એમના ગર્ભમાં હોય છે, સોરી પ્રહલાદ મહારાજ હોય છે ને એમના ગર્ભમાં હોય છે પ્રહલાદ મહારાજ, બરાબર. તો ત્યારે જ એને જ્ઞાન લાગી જાય છે કૃષ્ણજીને. એકદમ નાનપણથી શરૂઆત કરી દે છે. તો તમે પણ તમારા બાળકોને નાનપણથી શરૂઆત કરો, ખૂબ જરૂરી. બાકી આવી લાઈફ સાયકલ ચાલુ જ રહેવાની છે. જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, બરાબર. આમાંથી કોઈ દી છૂટી નહીં શકે જો કૃષ્ણના શરણે નહીં જાય તો, બરાબર. આપણે અમુક વસ્તુનો ખૂબ ગર્વ હોય, મારી પાસે ખૂબ સંપત્તિ છે, ખૂબ શિક્ષણ છે, ખૂબ સુંદરતા છે. અમુકમાં તો ખૂબ કઠોરતા હોય, એનો ઘમંડ હોય. જોયું ને હું કેટલો સ્ટ્રિક્ટ છું. અમુકને યૌવનનું ઘમંડ હોય, અમુકને ખૂબ સારો પરિવાર મળે ને એનું ઘમંડ હોય. પણ આ બધું ટેમ્પરરી છે, બરાબર. જે લોકો આસુરી હોય છે ને એવો જાણતા નથી કે શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ. તેઓમાં નથી પવિત્રતા, નથી ઉચિત આચરણ કે નથી સત્ય જોવા મળતું. એનામાં ભગવાન કહે છે કે આસુર છે મોટા ભાગના. અત્યારે આપણે મોટા ભાગના આ કેટેગરીમાં આવીએ, બરાબર. જ્યાં સુધી ભગવદ ગીતા ના વાંચીએ ત્યાં સુધી આપણે ખબર જ ના પડે શું કરવાનું છે શું નથી કરવાનું, કોને પૂજવાના છે કોને નથી પૂજવાના, એક્ઝેક્ટલી પૂર્ણ પુરુષોત્તમ છે કોણ અત્યાર સુધી તમને નહીં ખબર હોય. ભગવદ ગીતા જ્યાં સુધી તમે ડિટેલમાં ના જાઓ ને, બરાબર. ભગવાન તો કહે છે કે જાનાતિ પુરુષોત્તમ, હું તો પૂર્ણ પુરુષોત્તમ છું, જાનાતિ પુરુષ. વોઇસ નોટ ક્લિયર? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. બ્રેક થાય છે, હજી બ્રેક થાય છે. જી પ્રભુજી. ઓકે, વચ્ચે એટલે મેં તમને જે સમજાયું હોય તો સમજાઈ ગયું ને, ફરીથી લેવાની જરૂર નથી ને આગળનું કઈ. હરે કૃષ્ણ પ્રભુ હરે કૃષ્ણ. ક્લિયર જ છે. ઓકે, બરાબર. કન્ટિન્યુ કરું ને? ઓકે. તો મોટા ભાગના આપણે બધા આ કેટેગરીમાં છીએ, બરાબર. શું કરવું શું ના કરવાનું ખબર જ નથી, બરાબર. તો પવિત્ર નથી, બરાબર. પવિત્રતા નથી, મનનું પવિત્રતા, કર્મનું પવિત્રતા, વચનનું કઈ જ નથી, બરાબર. તો એના કારણે ભગવાન શું કહે છે કે આ નથી તો શું થાય? તો એનો સ્વભાવ છે ને એ આસુરી થઈ જાય, રાક્ષસી સ્વભાવ થઈ જાય અને જન્મ મૃત્યુના ચકેડામાં પડી જવાનું. તેઓ કહે છે એ બધા શું કહે કે જગત મિથ્યા છે, એનો કોઈ આધાર નથી, એનું નિયમન કરવા માટે કોઈ ઈશ્વર નથી. એમનું ખાલી એવું કેવું છે કે જગત ઉત્પન્ન થાય છે ને ખાલી કામેચ્છાથી ઉત્પન્ન થાય અને કામ સિવાય બીજું કઈ નથી. ઘણા બધા કહેતા હોય ને, બરાબર, ક્યાંય ભોગ સિવાય કઈ નથી. સ્ત્રી પુરુષના સંબંધના કારણે જ આ બધું ઉત્પન્ન થાય છે એવું માને છે, બરાબર. તો આ બધા મૂર્ખાઓ છે, એવું માને કે જગત મિથ્યા છે. જગત મિથ્યા નથી, જગત અનિત્ય છે. ભગવાન કહે છે કે 9મા ચેપ્ટરમાં અનિત્યમ અને અસુખમ, બરાબર. આગળ ભગવાન કહે છે દુઃખાલયમ અશાશ્વતમ. જગત આપણા માટે બનાવેલું છે એટલે મિથ્યા નથી. ઘણા બધા મોટા સંતોય બોલતા હોય કે બ્રહ્મ સત્ય જગત મિથ્યા, જગત મિથ્યા નથી. તો આપણે રોટલી ખાઈએ છીએ એ જગતમાંથી આવે, પંચમહાભૂતમાં ના ખાવી જોઈએ, મિથ્યા છે. તો પાણી પીએ છીએ એ પણ પંચમહાભૂત જગતમાંથી જ આવે છે, ના પીવું જોઈએ, મિથ્યા છે. તો મિથ્યા નથી,
અનિત્ય છે, અશાશ્વત છે, એ ટેમ્પરરી છે. ભગવાન કહે છે મિથ્યા નથી, આપણા માટે બનાવેલું છે. મિથ્યા થોડું કહી શકાય, ભગવાનની શક્તિ છે. બરાબર. અને અમુક મૂર્ખો એવા મને કે ખાલી કામથી ઉત્પન્ન થાય, ખાલી સ્ત્રી પુરુષના સંબંધથી ઉત્પન્ન થતું જગત છે આવું મને. એવો નિષ્કર્ષનું અનુગમન કરીને આસુરી લોકો જેમને આત્મજ્ઞાન ખોઈ દીધું છે, જેઓ બુદ્ધિહીન છે, એવા બિનઉપયોગી અને ભયાવહ કાર્યોમાં પ્રવૃત્ત થાય અને સંસારનો વિનાશ કરવા માટે આવા જે માણસો હોય ને આસુરી લોકો, આપણે એમ થાય આસુરી લોકો એટલે શું મોટા નખ હોય ને આમ દાંત બહાર નીકળી ગયેલા હોય ને બે શિંગડા હોય, એવું ના, એવું નહીં. બરાબર. લક્ષણો આસુરી હોય. જોયું ને, દેવી અને આસુરી આ બે લક્ષણો જોઈ લેવાના. અસુર એટલે આપણા જેવા જ દેખાય, એકદમ સરસ મજાના, ઘણા તો કોટ ને ટાઈ પહેરેલા હોય, આપણા કરતા સરસ લાગે એવું બને. બરાબર. પણ એમાં ગુણો જોઈ લેવાના. ભગવાન જે ગુણો કે છે એ ગુણો એમાં હોય આસુરીના, અસુર છે. બરાબર. એનું આત્મજ્ઞાન ખોઈ દીધું હોય, બુદ્ધિ ઓછી હોય. બરાબર. અને એવા ભયાનક કાર્યોમાં બધા પોળવાઈ જાય. બરાબર. શેની શોધ કરે? અણુબોમ્બની શોધ કરે. પછી શું થાય? આખા વિશ્વમાં અણુબોમ્બ એક પછી એક ચાલુ થાય ને યુદ્ધ ફાટી નીકળે. તમે જો આ મોટી મોટી ફેક્ટરી, આપણને એમ થાય કે આપણે કહેવાય કે બહુ મોટું કહેવાય કે પ્રગતિ કરી લીધી, પણ અલ્ટિમેટલી તમે જો કેટલું પોલ્યુશન આપણે આપી રહ્યા છીએ. અને એનો સ્વીકાર આપણે બધા પોતે થાય જ છે ને. કેન્સર જેવી ભયાનક બીમારીઓ ક્યાંથી આવે છે? આપણે જ એને લઈ આવ્યા છીએ, ભગવાને નથી આપેલી. ઓકે. મિથ્યા અહંકાર, બળ, ઘમંડ, કામ તથા ક્રોધથી મોહિત થઈને આસુરી મનુષ્ય પોતાના શરીરમાં તથા બીજાઓના શરીરમાં સ્થિત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ઈર્ષા કરે છે તથા વાસ્તવિક ધર્મની નિંદા કરે છે. બરાબર. બીજાની ઈર્ષા કરે, પરમાત્માની ઈર્ષા કરે. આપણે જોવાનું, જયારે આપણે બીજાની ઈર્ષા કરીએ તો એની અંદર પરમાત્મા છે, આપણે એની ઈર્ષા કરીએ છીએ. કારણ શું? અહંકાર છે, કામ છે, બરાબર, બળ છે, ઘમંડ છે. બાજુનો ફોટો છે એ કઈ ઘટનાનો ફોટો છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બાજુમાં જે પિક્ચર છે એ કઈ ઘટના? શિશુપાલ વધ અચ્છા, શિશુપાલ વધ. સોરી પાર્થ પ્રભુ, તમારો એડ્રેસ મેં અત્યારે જોયો. આ એક શ્લોક હું પૂર્ણ કરી લઉં, પછી તમને બધાને એક મારે એનાઉન્સ કરવાનું છે કે આજે આપણી સાથે નાના નાના ભૂલકાઓ જોડાવાના છે, નાના નાના બાળકો જોડાવાના છે. તો તમે બધા પ્લીઝ એને 10-15 મિનિટ શાંતિથી સાંભળજો, એને એપ્રિશિએટ કરજો, કારણ કે ખૂબ જ મહત્વનું છે. મેં તમને હમણાં જ આપણે જોયું ને, હમણાં જ ભગવાન કહે છે ને, પ્રભુપાદ આપને કહે છે ભક્તિ ક્યારે શરૂઆત કરવાની. તો તમે નાના નાના બાળકોની તમે ભક્તિ જોવો, ડિવોશન જોવો, તમને ખૂબ આનંદ થશે. એક શ્લોક ફિનિશ કરી લઉં પાર્થ પ્રભુ, પછી યસ આપણે આગળ વધીએ. બરાબર. તો અહીંયા ભગવાન કહે છે કે જેની અંદર મિથ્યા અહંકાર, બળ, કામ, ક્રોધ થી જે મોહિત થયેલા આવા આસુરી મનુષ્ય બીજાની અંદર પૂર્ણ પુરુષોત્તમ જોતા નથી અને ઈર્ષા કરે છે અને વાસ્તવિક ધર્મ જે છે એની નિંદા કરે છે. બરાબર. તો અહીંયા આપણે જોયું એ શિશુપાલ વધની જે ઘટના છે. બરાબર. તને કોણે ના પાડી ઉપર નો? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. ડોક્ટર દીપ્તિજી તમે મ્યુટ કરજો પ્લીઝ. ઓકે, યસ પાર્થ પ્રભુ, ઓવર ટુ યુ, પ્લીઝ કન્ટિન્યુ પ્રભુ. યસ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. યસ. દંડોત પ્રણામ. હરે કૃષ્ણ. દંડોત પ્રણામ પ્રભુ. હરે કૃષ્ણ બધાને. તમારે સ્લાઇડ શેર કરવી હશે ને હું સ્ટોપ કરી દઉં, બરાબર ને? ઓકે, નો પ્રોબ્લેમ પ્રભુ. પોસ્ટ તમે બનાવશો ને તો પણ ઓકે. તમે હવે કો-હોસ્ટ છો પ્રભુ. ઓકે. અને ઓકે. યસ. હરે કૃષ્ણ બધાને. ઓમ અજ્ઞાનંતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. પ્રભુ મારી સ્લાઇડ દેખાઈ રહી છે ને? યસ પ્રભુ, યસ. તો આપ સૌને ખ્યાલ જ છે, તમે બધા ઇસ્કોન બેંગલુરુ દ્વારા સંચાલિત ભગવદ્ ગીતા શીખો 18 દિવસમાં 18 અધ્યાય કોર્સમાં ઓલરેડી બધા આટલું સરસ દિવ્ય જ્ઞાન ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુ પાસેથી લઈ રહ્યા છો. જિગ્નેશ કોશિયા પ્રભુ છે એ એક ડોક્ટર તો છે જ, બરાબર. ડોક્ટર છે એટલે એમનામાં એક સ્કિલ હોય, પેલું કે ને કે કોની દુખતી નસ ક્યાં છે ડોક્ટરને ખબર હોય. તો જિગ્નેશ કોશિયા પ્રભુ એમના ફિલ્ડમાં તો એક્સપર્ટ છે જ, પણ એનાથી પણ વધારે ઇમ્પોર્ટન્ટ એ છે કે એ ભગવાન કૃષ્ણના બહુ મોટા ભક્ત છે અને એમને ખબર છે કે આપણા બધાની ભક્તિ છે એની ક્યાં નસ કઈ દબાઈ રહી છે. એટલે ખૂબ જ સરસ રીતે જિગ્નેશ પ્રભુજી એમના આખા પરિવાર સાથે ખૂબ જ સરસ દિવ્ય જ્ઞાન આપી રહ્યા છે. અને આજે આટલા દિવસ પછી પણ 16-17 દિવસ કમ્પ્લીટ થઈ ગયા. તમે આઈ થિંક વી સ્ટાર્ટેડ વિથ 50-60 ડિવોટીઝ અને બધા હાજર છે, એટલે તમે બધા ખૂબ જ સરસ જ્ઞાન લઈ રહ્યા છો. આજે હું તમારી 5 થી 10 મિનિટનો સમય લઈશ. બાળકોની જે આપણી બેચ ચાલે છે એના વિશે થોડી આપણે માહિતી આપવી છે. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુડે. એડલ્ટ્સ તો આપણી 4 બેચ ચાલે છે અને ઘણા બધા લોકો એજ્યુકેશન લઈ રહ્યા છે ભગવદ્ ગીતાનું, પણ ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુડે કે આપણે આપણા જે બાળકો છે, જે આપણી આવનારી પેઢી છે, એને પણ આપણે ભગવદ્ ગીતાનું શિક્ષણ આપીએ.
તો આપ બધાને જેમ ખ્યાલ છે એ પ્રમાણે નામનિષ્ઠાદાસ પ્રભુએ ઇસ્કોન મેંગલુરુનો જે આખો કોર્સ ડિઝાઇન કર્યો, 23rd બેચ અત્યારે ચાલી રહી છે. વર્લ્ડ વાઇડ 6.5 લાખથી વધારે લોકો અત્યાર સુધી આનું નોલેજ લઈ ચૂક્યા છે. એમાં મારે તમારી સાથે સ્પેશિયલી કિડ્સ બેચ વિશે વાત કરવી છે. કિડ્સની બેચ છે આપણી 6 થી 15 વર્ષના બાળકો હોય છે. અમુક તો એકદમ નાના 4-5 વર્ષના બાળકો પણ જે ભાષા સમજી શકે, સાંભળી શકે એ લોકો જોડાતા હોય છે. કિડ્સની જે બેચ છે થોડી ઇન્ટરેક્ટિવ હોય છે. આપણી એડલ્ટની બેચમાં લગભગ એવું હોય કે આપણે 1 કલાકનું ક્લાસ હોય તો એમાં આપણે ક્વેશ્ચન આન્સર રાઉન્ડ લઈએ ત્યારે એ લોકો બોલે. જ્યારે કિડ્સ બેચમાં શું છે કે બાળકો 1 કલાક બેસી ના શકે, એટલે દર 5 મિનિટે દર 10 મિનિટે કંઈક ને કંઈક આપણે એક્ટિવિટી કરતા રહેવી પડે તો એ લોકો બેસી શકે. તો આ રીતના ઇન્ટરેક્ટિવ બધા સેશન્સ હોય છે જેમાં બાળકો પોતે સંસ્કૃતમાં શ્લોકનું પઠન કરતા હોય છે, બધી ભગવાનની લીલાઓ છે એના વિશે ચર્ચા કરતા હોય છે. પછી આવા આર્ટ વર્ક્સ, બધા ઘણા બધા ડિવોટીઝ હોય, એ લોકોને કોઈને ડ્રોઈંગનો શોખ હોય, કોઈને પેઇન્ટિંગ, સ્કેચ, મ્યુઝિકનો હોબી હોય, તો એ બધા આવી રીતે સરસ મજાના કૃષ્ણ ભગવાનના બધા ચિત્રો બનાવી, પેઇન્ટિંગ્સ બનાવી અને ગ્રુપમાં શેર કરતા હોય છે. આપણે બાળકોને એસાઇનમેન્ટ્સ આપતા હોઈએ છીએ તો એમાં ભગવાનની લીલાઓ વિશેની કવિતાઓ છે, એમના કિસ્સા છે, એ બધા બાળકો શેર કરે. પછી દર એકાદશીના કિડ્સ ગીતા શ્લોકા ચેન્ટિંગ થતું હોય છે ઇસ્કોન મેંગલુરુ દ્વારા, કે જેમાં એક બાળક છે એક આખો અધ્યાય સંસ્કૃતમાં શ્લોકોનું પઠન કરે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ, કેમ કે આજે બધા ઇંગ્લિશ મીડિયમમાં ભણી રહ્યા છે ત્યારે એમને ગુજરાતી પણ નથી આવતું. સંસ્કૃત તો બહુ દૂરની વાત છે. ઘણા બાળકોના પેરેન્ટ્સ એમ કે મારા છોકરાને તો ગુજરાતી વાંચતા જ નથી આવડતું. એટલે મને એમ સવાલ થાય કે આ તમે ગર્વથી કહી રહ્યા છો કે શરમથી કહી રહ્યા છો? તો એવી અત્યારે આપણી જે આખી એજ્યુકેશન સિસ્ટમ એવી થઈ ગઈ છે કે બાળકોને ગુજરાતી પણ નથી આવતું ત્યારે સંસ્કૃતનું નોલેજ તો બહુ અઘરું છે. પણ આપણા બાળકો બધા આ રીતે સંસ્કૃતમાં શ્લોકનું પઠન પણ કરતા હોય છે. અને આ તમે જેમ સ્ક્રીનમાં જોઈ શકો છો બધા કૃષ્ણ ભગવાનની અલગ અલગ લીલાઓના બધા ફેન્સી ડ્રેસ કોમ્પિટિશનથી માંડીને આવી બધી કોમ્પિટિશન સ્કૂલ્સમાં અને બધી જગ્યાએ થતી હોય તેમાં પણ પાર્ટિસિપેટ કરી એના ફોટોગ્રાફ્સ, એના વિડીયો શેર કરતા હોય છે. આજે મારી સાથે 2-3 બાળકો આવ્યા છે તો એ લોકો તમને સંસ્કૃતમાં શ્લોક પઠન કરાવશે. તમારો અત્યાર સુધીનું 16 ચેપ્ટરમાં જે કંઈ તમે શીખ્યા છો એનું થોડુંક રિવિઝન પણ તમને કરાવશે. અને આવી રીતે રાધા ગોવિંદા સન્ડે સ્કૂલ એક છે, લેવલ 1 તમે કમ્પ્લીટ કરો જે બાળકો, એ લોકોને સન્ડે સ્કૂલ ફોર કિડ્સ છે એમાં એડમિશન મળતું હોય છે. તો આ રીતનું આખું બધું આપણું સેટઅપ છે. એની લિંક પણ તમને જિગ્નેશ દરબાર પ્રભુ અને જે બધા એડમિન્સ છે એ શેર કરશે. તો આજે હું તમારો જે સમય લેવો છે, બાળકો જે ખાસ આવ્યા છે એમને થોડુંક એક લાઈવ ડેમો તમારી સામે બતાવવો છે. તો યસ કિડ્સ જે લોકો હાજર છે એ લોકો હેન્ડ રેઝ કરીને રાખે એટલે મને ખ્યાલ આવે કોણ કોણ આવ્યું છે. યસ, સો વિલ સ્ટાર્ટ વિથ ચેપ્ટર 1. આપણે સૌથી પહેલો જે અધ્યાય આપણે જોયો એનું નામ છે કુરુક્ષેત્રની ભૂમિ પર સૈન્ય નિરીક્ષણ. તો એમાં એક બહુ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન હતો, અર્જુનજીના કયા 5 કારણો હતા યુદ્ધ ન લડવા માટેના? યુદ્ધ ન લડવા માટેના કયા 5 કારણો હતા જે અર્જુનજીના? કોણ કહેશે મને? ચલો. યસ, રિયા એન્ડ બિટ્ટુ તમે અનમ્યુટ કરીને બોલી શકો છો. પાપ, કરુણા, કોઈ આનંદ નથી, અનિર્ણય. ઓકે, એક રહી ગયું. હવે કોણ કહેશે? પાપ, અનિર્ણય, કોઈ કુટુંબિક પરંપરા. કુટુંબિક પરંપરાઓ. હરી બોલ. યસ, સો ધીસ આર ધ 5 રીઝન્સ અર્જુનજીના યુદ્ધ ન કરવાના કારણ. પછી ભગવાનના 6 ઐશ્વર્યો કયા? આજે કોઈ એમ કે હું ભગવાન છું તો આપણે કઈ રીતે આઈડેન્ટિફાઈ કરી શકીએ? એવા કયા 6 ગુણો છે જે ભગવાનની અંદર ભરપૂર માત્રામાં હોય? યસ, નંદિની લવ બારોટ માતાજી તમે અનમ્યુટ કરીને બોલી શકો છો. જાણતા, શક્તિ, બળ, ઐશ્વર્ય, વીરતા, તેજસ. ઓકે, બરાબર છે. યસ, બીજું કોણ કહેશે? રુદ્ર જોશી પ્રભુ. रुद्र जोशी प्रभु તમે કહેવા માંગો છો? प्रभुजी हाँ हाँ बोलिए. अक्षत प्रभु आप बोल सकते हैं? अक्षत प्रभु आपकी आवाज थोड़ी कट रही है, आप बोल सकते हैं? हाँ, सुंदरता. यस, करेक्ट. त्रेता युग. ओके, सुंदर. ओके, आवाज थोड़ो આવી રહ્યો. યસ, રિયા માતાજી તમે બોલી જાઓ ફટાફટ. सुंदरता, श्रीमत, त्याग, ज्ञान. બરાબર છે. 3 ગુણ તમે બોલી ગયા. સુંદરતા, ત્યાગ, પછી શક્તિ, ખ્યાતિ અને જ્ઞાન. યસ યસ, રુદ્ર જોશી પ્રભુ તમે કયો શ્લોક બોલવાના છો? ચલો સંભળાવો અમને બધાને. 2.7 શ્લોક સંભળાવો.
कार्य दोषोपहत स्वभाव पुच्छामि तान् धर्म सम्पूर्ण चेता यच्छे ऋषितं रुहितं मे शिष्याद्यं सामि मन्त्रं हरि बोल। थैंक यू प्रभु। यस अक्षत प्रभु, आप क्या सुनाना चाहते हैं हमें? कौन सा श्लोक सुनाएंगे आप? धर्म क्षेत्र सुना दीजिए। उवाच धर्म क्षेत्रे कुरुक्षेत्रे समवेतायुत्सवः मामकाः पाण्डवाश्चैव किं कुर्वत संजय। हरि बोल। और कुछ कहना चाहेंगे आप? और कोई श्लोक या कुछ बोलना है आपको? ओके, थैंक यू अक्षत प्रभु। हाँ जी। ब्रह्मा, हाँ, परमात्मा, भगवान। अच्छा, ये तीन क्या है? ईश्वर प्राप्ति। यस, ईश्वर प्राप्ति के तीन अलग अलग स्टेप है, ब्रह्म, परमात्मा और भगवान। थैंक यू अक्षत प्रभु। हरि बोल। यस नंदिनी माताजी, તમારે કોઈ શ્લોક બોલવો છે? મને પ્રભુજી બંને બોલવો છે। બંને બોલી જાઓ, ચલો। 1.1 ओम श्री परमात्मने नमः। धर्मक्षेत्रे कुरुक्षेत्रे समवेतायुत्सवः मामका पाण्डवाश्चैव किम कुर्वत संजय। 2.7 ओम श्री परमात्मने नमः। कार्पण्य दोषोपहत स्वभाव पृच्छामि त्वां धर्म समूलचेतः यस्या निश्चितं ब्रूहि तन्मे शिष्यस्तेऽहं शाधिमान् त्वं प्रपन्नम्। हरे कृष्णा। थैंक यू नंदिनी माताजी। यस रिया माताजी, તમારે ગુરુ શિષ્ય પરંપરામાં શિક્ષણ આપણી પાસે ક્યાંથી આવ્યું આખું યાદ છે તમને? તમે બોલી શકો છો? યસ, ઓકે, જેટલું આવડતું એટલું બોલી શકો છો તમે। હા हाँ जी। विष्णु भगवान पासेथी ब्रह्मा पासे विष्णु भगवान पासेथी ब्रह्मा पासे आव्યું जी। यस, ओके। इस्कॉन ना फाउंडर आचार्यનું નામ શું છે? કોને આવડે છે? કોણ કહેશે? यस नंदिनी माताजी बोलो, अनम्यूट કરીને બોલો। श्री प्रभु शीला। यस शीला प्रभुपाद। थैंक यू एवरीबॉडी। ओके, सो बीजा कोई ने कोई श्लोक कोई ने बोलवानो? यस अक्षत प्रभु, क्या कहना है आपको? आपका हैंड रेज है, आप कुछ कहना चाहते हैं? हाँ बोलिए। शीला प्रभुपाद से जय पताका स्वामी। ओके, फिर आगे? नामानिष्ठ दास। ओके, हरि बोल। थैंक यू। धर्मेश। यस, और गुजराती में धर्मेश्वर कृष्णदास प्रभु के पास। थैंक यू ओके, सो थैंक यू બધા કિड्स। તમે લીવ કરી શકો છો। આપણો ક્લાસ જે છે સ્પીકર માં બોલો प्रभुजी। हाँ હું એક શ્લોક બોલું? हाँ जी बोलो। यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत अभ्युत्थानमधर्मस्य तदात्मानं सृजाम्यहम्। हरि बोल। थैंक यू प्रभु। શું નામ છે તમારું? જયવલ પ્રભુ। થેન્ક યુ। યસ, આપણી સાથે રુદ્ર કોશિયા પ્રભુ છે। હરિ બોલ રુદ્ર કોશિયા પ્રભુ। શું સંભળાવશો તમે અમને? अहम सर्वस्य वाला श्लोक बोलूं प्रभु? यस प्लीज बोलो। 10.8 यस बोलो प्रभु। अहम सर्वस्य प्रभुः मतः सर्वं प्रवर्तते इति मत्वा मां बुधा। यस थैंक यू। शरणं व्रज
હરી બોલ. અહમ ત્વમ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. હરી બોલ. યસ, થેન્ક યુ પ્રભુ. રુદ્ર પ્રભુ જે છે એ કૃષ્ણ ભગવાનના ખૂબ જ મોટા ભક્ત છે. એ ડેઈલી ચેન્ટિંગ કરે છે, હરે કૃષ્ણ મહામંત્રનું નામ લે છે. એક વખત રુદ્ર પ્રભુ વૃંદાવન ધામની યાત્રાએ ગયા હતા ને, તો વૃંદાવન ધામમાં એમણે છે ને 16 માળા કરી હતી. 108 મંત્રની એક માળા. હા, કેટલી કરી હતી? 16 નહીં પ્રભુજી 20 કરી હતી. 20 માળા કરી હતી. હરી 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 બોલ. યસ. અને રુદ્ર પ્રભુ જે આપણા ગુરુજી છે ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુ, એમના સુપુત્ર છે. એટલે એ પેલું કહેવાય ને કે ભક્તોને ઘરમાંથી જયારે આવા સરસ મજાના સંસ્કાર મળતા હોય તો આપણી જે ભક્તિ છે ખૂબ જ આસાન થઈ જાય. યસ, આઈ થિંક હજી રિયા માતાજી બોલો, શું કેવું છે તમારે? શ્લોક બોલો સર. મેં ભાઈને શ્લોક બોલ્યો છે. હાજી બોલો બોલો, જલ્દી બોલો. બોલ બેટા, ચાલ ફટાફટ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવ મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. થેન્ક યુ, હરી બોલ. યસ, વેરી ગુડ. ઓકે, સો થેન્ક યુ બધાને. યસ જિગ્નેશ પ્રભુ, બસ જો 2 મિનિટમાં બધાને તમને મારી જે રિક્વેસ્ટ છે આજ છે કે બાળકોને આપણે ખાસ એનરોલ કરાવીએ આપણો જે ભગવદ્ ગીતાનો જે કોર્સ છે એમાં. હે ને, મેં કહ્યું એમ કે આપણે બધા એક સેક્યુલર કન્ટ્રીમાં રહીએ છીએ, એટલે અમુક વસ્તુ એને બાય ડિફોલ્ટ મળી જશે. આજે લગભગ બધાના બાળકો ઇંગ્લિશ મીડિયમમાં ભણતા હોય છે. 90% ગુજરાતીઓના બાળકો ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે. એટલે ઇટ્સ નોટ અબાઉટ જસ્ટ ઇંગ્લિશ મીડિયમ, પણ એનું કલ્ચર, એનું અપબ્રિંગિંગ, એને જે સંસ્કાર મળે ત્યાંથી એ રીતના જ હોય. એને ક્રિસમસ ટ્રી એટલે શું હોય, તમારી ઇમ્પોર્ટન્સ એને બતાવવું ન પડે, એને બાય ડિફોલ્ટ ખબર જ હોય. એ જ્યાં ભણતા હોય, જે એન્વાયરમેન્ટમાં હોય ત્યાંથી એને બધી ખબર હોય. એન્ડ વી આર નોટ અગેન્સ્ટ ધેટ. આ વર્લ્ડ એવું છે, આ વિશ્વમાં અત્યારે ઇંગ્લિશ વગર ચાલે એમ નથી. એટલે આપણે એમ નથી કહેતા કે એ બધું ન કરો તમે, પણ જેમ એને ક્રિસમસ ટ્રીની બાય ડિફોલ્ટ ખબર પડી જાય છે, એમ તુલસી માતાજી વિશે એને બાય ડિફોલ્ટ નહીં ખબર પડે. એને તમારે, મારે, આપણે બધા ભેગા થઈને તુલસી માતાજીનું મહત્વ સમજાવવું પડશે. તો આપણા જે બધા બાળકો છે, નાના નાના ભૂલકાઓ, એ લોકોનું શું શેડ્યુલ છે અત્યારે? એ લોકો રોજ સવારે ઉઠી પહેલા પોતાના માતા પિતાને, વડીલોને પ્રણામ કરે, તુલસી માતાજીને અર્ઘ્ય ચડાવે, ભગવાનને પ્રણામ કરી અને જે કાંઈ પણ બ્રેકફાસ્ટ, લંચ, ડિનર કંઈ પણ ખોરાક લેતા હોય તો એ પહેલા ભગવાનને ભોગ ધરાવે અને પછી પ્રસાદ તરીકે ગ્રહણ કરે અને કડકડાટ સંસ્કૃતમાં બધા શ્લોકો બોલે. તો બધાને રિક્વેસ્ટ છે, આ બેચમાં અત્યારે લગભગ અરાઉન્ડ 50-55 લોકો તમે ડેલી હો છો. તો તમારા પરિવારમાંથી જ જો તમે ઈચ્છો ને તો નેક્સ્ટ બેચ માટે મને 100 બાળકો તો તમારા પરિવારમાંથી જ મળી જાય. હે ને, દરેકના ફેમિલીમાં 2-3 બાળકો હોય, પડોશમાં હોય, રિલેટિવ્સ હોય, નેબર્સ, ફ્રેન્ડ્સ. તો એ બધાને આપણે આ દિવ્ય સંદેશ ભગવદ્ ગીતાનો આપીએ અને બાળકોને આપણે આવી રીતે સરસ મજાનું જે ભક્તિના માર્ગ ઉપર આપણે આગળ લઈ જઈએ. તમને બધાને ખૂબ મજા આવશે. જિગ્નેશ દરબાર પ્રભુ કદાચ આપણી સાથે અત્યારે અહીંયા છે. એમના સન છે, એ પણ અમારી સાથે જોડાઈ રહ્યા છે. પ્રભુજી ગઈકાલે, જિગ્નેશ પ્રભુ આર યુ ધેર? જિગ્નેશ દરબાર પ્રભુ, પ્રભુજી ગઈકાલે કહેતા હતા મને કે અમારે ઉલટાનું ભક્તિના માર્ગ ઉપર બાળકો પાસેથી મોટું. યસ જિગ્નેશ પ્રભુ. યસ પ્રભુ, તમે બોલી શકો. આપણે જે શીખવાય એના પાછળ પોતે પર જ આવે લખાવો. યસ પ્રભુ. એટલે ઘણા બધા પેરેન્ટ્સ એવું કહેતા હોય છે કે અમે પોતે ભક્તિના માર્ગ ઉપર એટલા બધા આગળ નથી વધતા, પણ જ્યારથી બાળકોએ કોર્સ ચાલુ કર્યો ને તો એ લોકો થ્રુ અમારામાં ભક્તિ આવી ગઈ છે ને અમે રોજ ભોગ ધરાવતા થઈ ગયા. એક બાળક એના પપ્પાને કે ગઈકાલે પેરેન્ટ્સ બેચમાં કોઈકે શેર કર્યું કે અમે બહાર જમવા ગયા હતા, તો મેં ભોજન જે પેલું ઓર્ડર કર્યું ને તો એમાં ભૂલથી પંજાબી કંઈક ઓર્ડર કર્યું હશે તો એમાં ડુંગળી આવી. તો બાળક ઊભું થઈને કે પપ્પાને કે હાય પપ્પા તમે આ શું ખાઓ છો? ડુંગળી લસણ ખાઓ છો? તમને શરમ નથી આવતી? તો એના પપ્પા મને કહે કે પ્રભુજી મને એમ લાગ્યું કે જાણો કઈ નોનવેજ ખાઈ રહ્યો એવી મને ફિલિંગ આવે. એટલે એવા બધા સરસ મજાના બાળકો છે અને ઓલ ગ્લોરીઝ ટુ શીલા પ્રભુપાદ કે ઇસ્કોન બેંગલુરુએ આવો કોર્સ બનાવીને આપણે બધાને એક પ્લેટફોર્મ આપ્યું કે આપણે બાળકોની અંદર આ ભક્તિ છે એ પ્રોવાઈડ કરી શકીએ. સો થેન્ક યુ ફોર ગિવિંગ અસ ટાઈમ જિગ્નેશ પ્રભુ. તમારો ખૂબ ખૂબ આભાર. તમે અમારા બાળકોને સાંભળ્યા છે અને અહીંયા અમારે ફરજ છે પ્રભુ, અને ખૂબ આનંદ થાય છે નાના નાના ભૂલકાઓને સાંભળીને, અને અમારા બધા આ જે પાર્ટિસિપન્ટ છે એને ખૂબ પ્રેરણા મળે. એ બધાને પણ જે અમુક શ્લોક નથી આવડતા, યોગ ભ્રષ્ટોના દર્શન થયા તો આ બધા પૂર્વ જન્મમાં ભક્તો હોય અને એની જે દેવી ચેતના પ્રગટ થાય છઠ્ઠા અધ્યાયમાં આપણે જોઈએ છે. આ એ બધા બાળકો છે, કોઈ સામાન્ય બાળકો નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મારો નંબર મેં અહીંયા ચેટ બોક્સમાં લખ્યો છે અને કોઈને કાંઈ પ્રશ્ન હોય આના લઈને તો મને પૂછી શકે છે અથવા આફ્ટર ક્લાસ મારો કોન્ટેક્ટ કરી શકો છો. 9th મે થી આપણી નેક્સ્ટ બાળકોની બેચ શરૂ થશે. 1 કલાકનો ક્લાસ હોય છે ડેઈલી. આપ ગમે ત્યારે મારો કોન્ટેક્ટ કરી શકો. હરે કૃષ્ણ. થેન્ક યુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ બધા બાળકોને. હરે કૃષ્ણ. થેન્ક યુ. હરે કૃષ્ણ બધા બાળકોને. અતિ સુંદર પ્રદર્શન.
વેરી પ્રાઉડ ઓફ યુ. હરે કૃષ્ણ. થેન્ક યુ. રેગ્યુલર ક્લાસ એટેન્ડ કરો, ભક્તિ કરો, ભોગ લગાડો અને ભગવદ ગીતા વાંચો. ખૂબ સરસ. ઓકે પ્રભુ, મે આઈ કન્ટિન્યુ? યસ પ્લીઝ પ્રભુ પ્લીઝ. હરે કૃષ્ણ. મારી સ્લાઇડ વિઝિબલ છે? હરે કૃષ્ણ. હા પ્રભુ, વિઝિબલ. ઓકે, 18મો શ્લોક આપણે પહોંચ્યા હતા. હવે આપણે આગળ 20મા શ્લોકમાં આગળ વધીએ. 10-15 મિનિટ તમારી વધારે લઈ સાચી. હે કુંતી પુત્ર, આવા મનુષ્યો આસુરી યોનિમાં વારંવાર જન્મ ગ્રહણ કરીને ક્યારેય મારા સુધી નથી પહોંચી શકતા. ભગવાને કીધું ને, આવા મનુષ્યો છે નથી પહોંચી શકતા. એવો ક્રમશ અત્યંત અધમ જીવનની ગતિને પામે છે. કેવા મનુષ્યો? તો આપણે આગળ જોઈ લીધું. કેવા? કે જેમાં અહંકાર, બળ, ઘમંડ, કામ, ક્રોધ, બરાબર, આ બધું હોય. તો ભગવાન કે ક્યારેય મારી સુધી પહોંચી શકવાના નથી. અને અધમ થી અધમ ગતિમાં પહોંચશે. શું કામ અધમ ગતિમાં પહોંચશે? કારણ કે એની પોતાની ઈચ્છા છે. એને એવા ગુણોમાં રહેવું ગમે છે. એને સિલેક્ટ કરેલું છે કે નહીં, આમાં મજા આવે છે. ભગવાન તો ભગવાન કે હું તને ફેસિલિટી આપું, અને બહુ ઊંઘવાની ઈચ્છા થાય છે, હું તને રીચ બનાવું ને, તું 6 મહિના સુધી સૂતો રહેજે. બરાબર છે. તને કહેવાય કે બીજા પશુઓનો વધ કરવો બહુ ગમે છે, કાંઈ વાંધો નહીં. તને માંસાહાર કરવો બહુ ગમે છે, ભગવાન કે હું તને સિંહ બનાવું, નેક્સ્ટ બર્થમાં વાઘ બનાવું તને. બરાબર, તમ તારે તું એ જ કામ કરજે સ્પેશિયલી. કારણ કે આપણે જે જોઈએ ને એ કૃષ્ણ આપણને આપે છે. એટલે કઈ ઈચ્છા કરવી કે બરાબર એ ખૂબ ધ્યાન રાખવું. અને તમે જોવો ને કે એવી ઈચ્છા કરવા વાળાને એવી સંગત મળી પણ જાય. આપણે ગુજરાતીમાં નથી કહેતા કે ભૂતનો કહેવાય ભૂતને પીપળો મળી જ જાય. એટલે આવી જે ઈચ્છાઓ કરતા હોય તો એને એવો સંગ પણ મળી જાય. એટલે હંમેશા યાદ રાખવું, બાળકોને ઓબ્ઝર્વ કરવાના આપણા, બરાબર. કારણ કે નહીતર એને એવો સંગ મળી જવાનો છે. આવો સંગ મળવો જોઈએ. હમણાં આપણે કિડ્સ બેચમાં કેવા બાળકો જોઈએ, એવો સંગ મળે તો એમના જીવનનો ઉદ્દેશ્ય સાર્થક થઈ જાય. ભગવાન કહે છે કે નરકના 3 દ્વાર, કામ, ક્રોધ અને લોભ, બરાબર. જે સાણો મનુષ્ય છે ને એને આનો ત્યાગ કરવો જોઈએ. કારણ કે એમનાથી આત્માનું પતન થાય. આજે 3, લસ્ટ, ગ્રીડ એન્ડ એંગર. સારા મનુષ્યો છે એને ત્યાગ કરવો જોઈએ. કૌરવોની અંદર આ ત્રણેય હતું, બરાબર. કામ, બરાબર, દ્રૌપદીઓ અને બધાની વચ્ચે વસ્ત્રહરણ કરવું, કામ, બરાબર. ક્રોધ, બરાબર, પાંડવોને નાનપણથી જ મારી નાખવાની અલગ અલગ યોજનાઓ, ક્રોધ. અને લોભ તો હતો, તમને બધાને ખબર છે, આખું હસ્તિનાપુર રાજ્ય પચાવી પાડવું, બરાબર. અને યુધિષ્ઠિર મહારાજનું રાજ્ય પચાવી પાડવું, તો લોભ તો હતો જ, બરાબર. પછી પ્રભુપાદજી સમજાવે છે ઈશોપનિષદની અંદર, આઈ થિંક પહેલા શ્લોકના ડિટેલ ભાવાર્થમાં સમજાવે છે કે આપણે મનુષ્યની અંદર 4 ખામીઓ છે બધાની અંદર. કે એક તો ભૂલો કરવી. આપણે બધા કંઈક ને કંઈક ભૂલો કરીએ જ છીએ. કોઈ એવું કે મારાથી કોઈ દી કઈ ભૂલ નથી થઈ, એવું બને નહીં. અને બીજું છે આપણે ભ્રમિત છીએ. ભ્રમિત એટલે આપણે ખોટી વસ્તુ પ્રત્યે ખૂબ આકર્ષાય, કે જે ખરેખર આપણને આગળ જતા કામ નથી આવવાની ને આવી મોટા ભાગની આવી વસ્તુમાં આપણું વધારે આકર્ષણ હોય. અપૂર્ણ ઇન્દ્રિયો, આપણી બધાની ઇન્દ્રિયો છે ને એ અપૂર્ણ છે. આપણે એમ થાય કે ભાઈ મારી તો આંખ છે ને, હું તો સરસ જોઈ શકું છું, અપૂર્ણ તો નથી લાગતું. પણ એ તો પ્રકાશ છે એટલે તમે જોઈ શકો છો. અંધારા રૂમમાં જાઓ અને તમે જો તમને કઈ દેખાશે નહીં ને, બરાબર, તો એ આપણી ઇન્દ્રિય અપૂર્ણ છે, બરાબર. અન્યને છેતરવાની વૃત્તિ આપણે બધામાં થોડી થોડી છે. તમને એમ થાય કે હું નથી, બરાબર, પણ આપણે અત્યારે તો અમે કળિયુગમાં આપણે બધા બિઝનેસ કરીએ છીએ. કંઈક ને કંઈક આપણે એવું બોલાઈ જતું હોય જાણી અજાણી, કે જેમાંથી આપણે બીજાને છેતરતા હોય, બરાબર. તો આવી 4 ભૂલો છે. હવે સતયુગમાં એવું હતું કે દૈવી ગુણ અને આસુરી ગુણ, એટલે કે રાક્ષસ અને ભગવાન કૃષ્ણ અલગ અલગ ગ્રહ ઉપરથી આવે છે. ભગવાન છે સત્યલોકમાંથી આવે છે, બરાબર. અને હિરણ્યાક્ષ છે એમને મારવા માટે આવે છે પૃથ્વી ઉપર, બરાબર. અલગ અલગ ગ્રહ. પછી ત્રેતાયુગ આવે છે તો શ્રી રામજી અને રાવણ બંને એક જ ગ્રહ ઉપર હોય છે, પણ અલગ અલગ દેશમાં અલગ અલગ ખંડમાં હોય છે, બરાબર. અને આગળ દ્વાપર યુગ આવે છે તો દેવી અને આસુરી ગુણો, બરાબર, એક જ પરિવારમાં છે, કૌરવો અને પાંડવો. અને હવે અત્યારે કળિયુગ છે તો કળિયુગની અંદર એક જ માણસમાં આ બધું જોવા મળે છે, બરાબર. મારી જ અંદર રાક્ષસ છે, મારી જ અંદર દેવી ગુણો પણ છે. એટલે આપણી લડાઈ છે ને અર્જુનની જેમ આપણી લડાઈ બહાર છે જ ને, આપણી લડાઈ અંદર જ છે. આપણે અંદર જ આપણા જે દુશ્મનો છે, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ મત્સર, આ બધાને આપણે પરાસ્ત કરવાના છે, બરાબર. તો આપણી જે લડાઈ છે એ આપણી અંદર છે,
અર્જુનની જેમ બહાર નથી. તો આપણું જે વાસ્તવિક જે માસ્ક છે, બરાબર, એને દૂર કરીએ અને અંદરના જે કામ, ક્રોધ, લોભ, મોહ છે એને આપણે મારી નાખીએ અને જે વાસ્તવિક આપણો જે ચહેરો છે, જે આપણે કૃષ્ણના દાસ છીએ, એ આપણો દેખાવો જોઈએ. બરાબર. તો બેડ અથવા ગુડ દૈવી ગુણો કે આસુરી ગુણો કયા ડેવલપ કરવા છે એ આપણે ધ્યાન રાખવું જોઈએ. સરસ તફાવત અહીંયા આપેલો છે, દેવ અને દાનવ. સત્યયુગમાં હમણાં જોયું, વારાહદેવ આવે છે, હિરણ્યાક્ષ આવે, જુદા જુદા ગ્રહો, રામ આવે, રાવણ આવે. ત્રેતાયુગમાં અલગ અલગ દેશમાંથી એક ગ્રહ, દ્વાપર યુગમાં પાંડવો કૌરવો એક કુટુંબ, અને કળિયુગની અંદર તો નમ્રતા, બીજાને મદદ કરવી, સહનશીલતા, વેદાધ્યયન, ભગવાનની સેવા કરવી, આ બધા દૈવિક ગુણો છે. જપ કરવું. અને દાનવ ક્રોધ, લોભ, ઈર્ષા, બરાબર, બીજાનું પચાવી પાડવું, વાસના. બરાબર. તો એક જ વ્યક્તિમાં આ બધું જોવા મળે છે ને આપણને. બરાબર. હરે કૃષ્ણ. બેકગ્રાઉન્ડ વોઇસ આવે છે, પ્લીઝ મ્યુટ કરજો બધાને. ઓકે. તો હે કુંતીપુત્ર, જે મનુષ્ય નરકના 3 દ્વારોથી બચી ગયેલો હોય છે તે આત્મ સાક્ષાત્કાર માટે કલ્યાણકારી કાર્ય કરે છે અને પછી ક્રમશઃ પરમ ગતિ પામે છે. બચવાનું છે. તો પરમ ગતિ જે છે, આપણી પરમ ગતિ કઈ છે? હરે કૃષ્ણ. પરમ ગતિ કઈ છે આપણી? મોક્ષ લઈ લેવો છે, બ્રહ્મમાં વિલીન થવું છે, કે આપણી પરમ ગતિ કઈ છે? ધામમાં જવું. કૃષ્ણના ધામમાં, ગોલોક વૃંદાવનમાં જવું એ આપણી પરમ ગતિ છે. તો આ 3 દ્વાર આપણે જોયા ને, એનાથી બચીને રહેવાનું. કામ, ક્રોધ અને લોભ. પણ આપણે તો અત્યારે કેવું છે, આપણે શાસ્ત્રમાં વિશ્વાસ જ નથી, બિલકુલ વિશ્વાસ નથી. બરાબર. આપણે તો ગૂગલ કઈ પણ હોય તો આપણે ગૂગલમાં ટાઈપ કરીએ, સર્ચ કરીએ, તો આપણે ખબર જ નથી ખરેખર આપણે જ્ઞાન ક્યાંથી લેવું જોઈએ. આપણે તો ભગવદ ગીતાનું જ્ઞાન આપણે ગૂગલ પાસેથી પૂછે છે કે આ શ્લોકનો અર્થ શું થાય. ગૂગલ ટ્રાન્સલેટ કરે સંસ્કૃત ને ગુજરાતી. ના થાય, એ આચાર્યો કરી શકે. બરાબર. એટલે ભગવાન 15:19 કે છે ને કે યો મામ એવા અસમૂઢો જાનાતિ પુરુષોત્તમ, કે અસમૂઢ માણસો હોય, મૂર્ખાઓ છે, એ મને પુરુષોત્તમ તરીકે નથી જાણતા. બરાબર. કારણ કે આપણને શાસ્ત્રમાં વિશ્વાસ નથી. જે મનુષ્ય શાસ્ત્રોના આદેશોની અવહેલના કરે, હવે જેને વિશ્વાસ નથી એનું ગતિ શું થાય? બરાબર છે. શાસ્ત્રોમાં જેને શ્રદ્ધા નથી તો શું થાય? પોતાની ધૂનમાં આવે એવું મનસ્વી વર્તન કરે છે, કે નથી સિદ્ધિ પામતો, કે નથી સુખ પામતો, કે નથી પરમ ગતિ, કાંઈ ના થાય. અત્યારે જ આપણે શાસ્ત્રોને ફોલો નથી કરતા, અત્યારે જ આપણે ભગવાનની સેવા નથી કરતા, તો આપણે આગળ મૃત્યુ પછી આપણું સારું થશે આવું આપણે કેમ વિચારી શકીએ? અત્યારે આપણે જપ નથી કરવો, માળા નથી કરવી, ભોગ નથી લગાડવો, મંગળા આરતીનો પ્રયત્ન નથી કરવો, સત્સંગે નથી કરવો, તો આગળની ગતિ આપણી કઈ રીતના સારી થાય એવું આપણે આશા જ કેમ રાખીએ? બરાબર. ઇમ્પ્રુવમેન્ટ આવે નહીં કોઈ દિવસ, કારણ કે સુખ આવે, બરાબર, તમે જુઓ, બરાબર, કે એ કેવાય સ્ટેપમાં આવે. તમે બધા મોબાઈલમાં બધા યુવાનો અત્યારે ગેમ રમતા હોય તો તમે જુઓ, પેલા કેવા સરળ લેવલ આવે, પછી ધીમે ધીમે આગળ જતા છેલ્લે બોસ આવે, દોડતા દોડતા બુસ્ટર મળે, બરાબર, પછી છેલ્લે મોટો બોસ આવે. તો સેમ ભક્તિમાં એવું હોય, ભક્તિમાં ધીમે ધીમે આગળ વધતા તમે જાઓ, પછી એવા ભક્તોનો તમને સંગ થઈ જાય. અચાનક કોઈ ક્લાસની લિંક મળી જાય, કોર્સની લિંક મળી જાય, રીડિંગ આપણું ચાલુ થઈ જાય, સુંદર ભક્તોનો આપણે સંગ મળે. એમ કરતા કરતા આગળ ગતિ તો સારી થાય. પણ અત્યારે જ આપણે વિચાર કરીએ કે નહીં, અત્યારે જ આપણે નથી ભક્તિ કરતા તો આગળની ગતિ સારી નહીં થાય. તો ભગવાન કહે છે કે ન સિદ્ધિમ ન સુખમ. ખોટું નહીં લગાડતા. ભગવાન પોતે કહે છે કે સિદ્ધિ પણ નહીં મળે, સુખ પણ પ્રાપ્ત નહીં થાય, અને પરમ ગતિ પણ મળશે નહીં. શક્ય જ નથી. તેથી મનુષ્યોએ શાસ્ત્રોના નિયમો પરથી સમજવું જોઈએ કે શું કર્તવ્ય છે, શું કર્તવ્ય નથી. આવા નિયમો અને નિયંત્રણો જાળીને મનુષ્ય એવી રીતે કર્મ કરવું જોઈએ જેથી કર્મે શાસ્ત્રોના નિયમો પરથી સમજવું જોઈએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે. શાસ્ત્રોના નિયમો પરથી જાણવું જોઈએ. જ્યારે બાજુનું આ જે પિક્ચર છે એ કયું પિક્ચર છે? કોણ કહેશે મને? હરે કૃષ્ણ. બાજુમાં ફોટો તમે જોઈ રહ્યા છો, શેનો ફોટો છે? કૃષ્ણ ભગવાન શાંતિપની ગુરુ પાસે શીખી રહ્યા છે. બરાબર. બીજું કોણ છે સાથે? કદાચ સુદામાજી છે કા બલરામજી છે. હા, બલરામજી છે. બરાબર. સુદામાજી છે. અમુક જગ્યાએ સુદામાજી પણ કૃષ્ણ બલરામ બે સાથે ગયા છે. લાય કૃષ્ણ બલરામ છે. બરાબર. તો કૃષ્ણ બલરામજી છે, શાંતિપની ઋષિ પાસે શીખી રહ્યા છે. હવે ભગવાન તો પોતે પૂર્ણ પુરુષોત્તમ હતા, એને કોઈ ગુરુની જરૂર ના પડે, પણ બરાબર, કારણ કે જ્ઞાન તો એનામાંથી આવે છે. બરાબર. પણ શું કે છે? તસ્માત શાસ્ત્રમ પ્રમાણમ.
ભગવાન કે શાસ્ત્રોના નિયમો પરથી સમજવું. તો ભગવાન પોતે આવે છે ત્યારે પોતે પણ ગુરુને શીખે છે, જોવે છે, સમજે છે. બરાબર, તો શું થાય? બરાબર, કાર્ય વ્યવસ્થિત શું કરવું શું ના કરવું એનો આપણને ખ્યાલ આવે. તો આપણે પણ ભગવદ ગીતા સમજીએ તો આપણને ખ્યાલ આવે શું કરવું શું ના કરવું. બરાબર, તો શાસ્ત્ર આપણે સમજીએ તો આપને ખબર પડે અને એનાથી શું થાય? કર્મમ કરતું મિહાર થશે, એટલે કે ધીમે ધીમે ક્રમે આપણી ઉન્નતિ થાય. ભગવાન આવે તો દાખલો બેસાડે. શ્રીરામ આવે છે તો એ પણ એમના ગુરુ પાસે જાય છે, કૃષ્ણજી આવે છે એ પણ ગુરુ પાસે જાય છે. બરાબર, શું કામ આપણે પ્રભુપાદની બુક્સ ને જ આપણે ફોલો કરીએ છીએ? વાય? કારણ કે સીધી લીટીમાં આવે છે, ગુરુ શિષ્ય પરંપરામાં આવે છે. ભગવાન જેમ ચોથા ચેપ્ટરમાં કહે છે એ ક્રમમાં આવે છે. બરાબર, તો એટલા માટે આપણે પ્રભુપાદની બુક વાંચીએ. તમે પ્રભુપાદની બુક વાંચો તો તમે જો કે એના જે ભાવાર્થની અંદર તમને બધું આવી જાય. બધું તમને વેદો, ઉપનિષદો, સંહિતાઓ, બીજા બધા ગ્રંથો, બરાબર, કઠોપનિષદ, રસામૃત સિંધુ, આ બધાના રેફરન્સ તમને એક જગ્યાએ મળે. તો પ્રભુપાદની ભગવદ ગીતા એવી છે કે એક ભગવદ ગીતા ખાલી વાંચો ને બધું આવે છે. પ્રભુપાદ એમ કહે છે કે ધામમાં જવા માટે મારી ખાલી ભગવદ ગીતા પૂરતી છે. અને ઇવન ભગવાન પણ આગળ કહે છે ને 15મા અધ્યાયમાં કે દરેક વેદો, બરાબર, એનો જ્ઞાતા હું છું. એટલા માટે ભગવદ ગીતાને સમજવી જરૂરી છે. અને આપણે એમ થાય કે ભાઈ શાસ્ત્ર સમજવું, શાસ્ત્ર ભગવાન કે છે શાસ્ત્ર, ઓહો શાસ્ત્ર કઈ રીતના સમજવું, એટલો બધો સમય નથી. તો શાસ્ત્ર એટલે ખાલી ભગવદ ગીતા અત્યારે વાંચીએ ને પ્રભુપાદની, બીજો સમય કદાચ ના મળે આપણને ભાગવતનો, ઇટ્સ ઓકે. શરૂઆત કરો ખાલી ભગવદ ગીતાથી. ખાલી ભગવદ ગીતા સમજો ને આખું જીવન પરિવર્તિત થઈ જશે. બરાબર, આપણા બધાની અંદર રાક્ષસો છે. બરાબર, જેમ કે શિશુપાલ ને બધા હતા, એ બધા અત્યારે બહાર નથી, બધા આપણે વોઇસ બ્રેક થાય છે. નોટ ક્લિયર. કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ રામ. નાઉ ક્લિયર, હવે આવે છે. ઓકે ઓકે. તો નાના બાળકો નિર્દોષતાથી જપ કરે. આપણે એમ થાય કે આવા જપ ક્યારે કરીશું? મંદિરમાં નાનું બાળક મારી બાજુમાં આવીને જપ કરે, મને એમ થાય કે આવો જપ તો મારાથી નથી થતો. એકદમ મન લગાવીને સુંદર મજાના ભગવાનના ઠાકોરજીમાં ધ્યાન. બરાબર, તો આવું થવું જોઈએ આપણું પણ. બરાબર, એટલે આપણા તો આપણે બરાબર એનું સોલ્યુશન કઈ કરી શકવાના છીએ ના, તો પછી ચિંતા શું કરવાની જરૂર છે? બરાબર, ટેન્શન લેવા નથી, ઠાકોરજીના શરણાગત થાવ. બરાબર, અને જો કહેવાય પ્રભુપાદ નાના હતા તો એ આવો કહેવાય નાનો એવો રથ બનાવી આપ્યો. બોરમોહન ડે એમના પિતાજીને કહે છે, નાનપણથી ભક્તિમાં લાગી ગયા. આપણે પણ આપણા બાળકોને લગાડવા જોઈએ. તો આ બધા જે અંદરના દુશ્મનો છે એનાથી આપણું બાળક નાનપણથી ફાઇટ કરતા શીખી જશે. બરાબર, વાસના, ક્રોધ, લોભ, આત્મવિનાશની આ બધી રીતો છે. ભક્તિમય સેવા દ્વારા આને નિયંત્રિત કરીશું. જેટલું આપણે નાનપણથી કરીશું એટલું આપણને પ્રેક્ટિસ પડી જશે એની સામે ફાઇટ કરવાની. બરાબર બરાબર. હવે આપણને થોડું મોડું થયું છે, ઇટ્સ ઓકે. જ્યાંથી શરૂઆત કરી ત્યાંથી આગળ વધી, જપ કરીએ, ભગવદ ગીતા વાંચીએ, સેવા કરીએ ભગવાનની. જો નાના બાળકો છે બે આગળ, જો આખું જે આ જે ફેમિલી છે એ ફોરેન નું ફેમિલી છે તમે જુઓ. બરાબર, છતાં જો માતાજી સાડી પહેરીને બેઠા છે, અહીંયા જે પ્રભુજી છે કહેવાય કે મૃદંગ વગાડી રહ્યા છે. બરાબર, સ્લાઇડ ચેન્જ થઈ છે કે નહીં તમારી સામે? હરે કૃષ્ણ. હા, ચેન્જ થઈ છે પ્રભુ. હરે કૃષ્ણ. ઓકે ઓકે. તો નાના બે બાળકો જો ચામર ઝુલાવે છે. એક બાળકના હાથમાં ચામર છે, કૃષ્ણની સેવા કરે છે. જો એકદમ સિમ્પલિસિટી. બરાબર, તો આ રીતના આપણે પણ કરી શકીએ અને આપણે પણ આપણા બાળકોને શીખડાવી શકીએ. અને એના જે મનુષ્ય જીવનનો જે ખરેખર ગોલ છે, બરાબર, એ પામવા માટે આપણે મદદ કરવી જોઈએ. આ સાથે આ ચેપ્ટર હું ફિનિશ કરું છું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે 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 હરે, હરે રામ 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 હરે કૃષ્ણ એવરીવન. થેન્ક યુ સો મચ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હું છે ને ચેટ બોક્સ ની અંદર લેવલ 2 ની લિંક શેર કરી દઉં છું તમને બધાને. તમે બધા લેવલ 2 ની લિંક ઉપર ક્લિક કરો અને ના સમજાય તો તમે મને પૂછો. બરાબર, એ દરમિયાન આપણે ઓકે. ચલો, જો મેં લિંક શેર કરી દીધી છે તમારા ચેટ બોક્સમાં. તો જે લોકોને ઈચ્છા છે આગળ લેવલ 2 માં આવવાની, તો પ્લીઝ એના પર ક્લિક કરીને તમે આગળ વધો. અને કઈ ના સમજાય. હરે કૃષ્ણ.
પ્રભુજી. હરે કૃષ્ણ. જપ ચાલુ કરો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આવે છે મારો અવાજ આવે છે? હા માતાજી આવે છે. ઓકે, તો આપણે ત્યારે માળા ચાલુ કરીએ. પ્રભુજીને થોડોક નેટવર્ક ઇસ્યુ છે તો ત્યાં સુધીમાં આવી જશે વળી. બરાબર ને? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.